नमस्कार विद्यार्थी मित्रों, अभयम लाइव एप्लिकेशन में आम तो अभयम यूट्यूब चैनल में आप सब विद्यार्थी मित्रों हार्दिक स्वागत करूँ छू। बराबर ने, एप्लिकेशन की टेव पड़ी गई एटले एप्लिकेशन बोलाई गयू, पण आ पण एक एप्लिकेशन मध्यम स्वरूपे ज एक जे अभयम यूट्यूब चैनल से ए अभयम यूट्यूब चैनल नी अंदर हूँ जाडेजा शक्ति सिंह आप सब विद्यार्थी मित्रों हार्दिक स्वागत करूँ छू। थंबनेल नी अंदर तमे जोयुं हशे एनी चर्चा हूँ तमने हमणां टूंक ज समय में कही दऊं। कायदो सप्ताहनुं आयोजन गोठव्युं छे। आप सब विद्यार्थी मित्रों जे पण पोलीस भर्ती बोर्ड बोले तो पीएसआई एएसआई तथा कॉन्स्टेबल जे पोलीस कॉन्स्टेबल नी तैयारी वर्ग जे करे छे, जे पीएसआई नी तैयारी करे छे के जे एएसआई नी तैयारी करे छे ए वर्ग माटे आम तो मोड टू पण आवी जाय, खाताकीय पीएसआई नी टूंक ज समय में जे एक्जाम आववानी छे ए मोड टू माटे पण आ कायदा सप्ताह खूब ज अगत्यनो निवडशे। कायदा सप्ताह शुं छे एनी प्रथम बे त्रण मिनिट माहिती आपीश अने पछी आजनुं अध्ययन अध्यापन कार्य आपणे शुरू करीशुं। गुजरातनी अंदर घणा बधा एकेडमी छे, घणा बधा क्लासीस छे, घणा बधा एप्लिकेशन माध्यमे पण भणावी रह्या छे अने घणा बधा अमारा मित्रों यूट्यूब चैनल नी अंदर पण कायदानुं ज्ञान पीरसी रह्या छे, बधा ज अमारा मित्रों ज छे। तो ए ज रीते मने जे तमारा तरफथी जे प्रेम मळे छे ए प्रेमने मैं पकड़ी लीधो अने मित्रों आ सात दिवस आपणे कायदा सप्ताहनुं आयोजन गोठवेल छे। क्या काम लागशे मैं पहला पण वात करी दीधी पीएसआई एएसआई तथा कॉन्स्टेबल, एक उक्ति सरस मजानी छे याद राखजो, ज्यां सुधी पीएसआई के खाकी वर्दी ना पहेरो त्यां सुधी आ वस्तु याद राखजो, अहीं लगाड़जो तो ज आ वस्तु पार पड़शे अने खाकी वर्दी मळशे, खाकी एमनम ना मळे, खाकी एमनम ना मळे एटलू याद राखजो। उगतो सूर्य अने दौड़ता घोड़ाना पोस्टर राखवाथी प्रगति नथी थती। घणा बधा लोको उगता सूर्य अने दौड़ता घोड़ाना पोस्टरो लगाड़ता होय पण एम काई तमने प्रगति ना मळे। प्रगति माटे आपणे सूर्य पहेला उठीने घोड़ानी जेम दौड़वू पड़े तो ज प्रगति मळे। जो तमे तमारी आ पुलिस भर्ती बोर्ड संदर्भेनी पीएसआई एएसआई अने कॉन्स्टेबल नी भर्ती साथे आने सरखाओ तो बहु बधुं कही जाय। अने जे समजवा वाळो वर्ग होय नी तो समजे, बाकी 84 मां आवता होय ने काई ना खबर पड़े। कलम नंबर 84 नी अंदर आवता होय ने एने काई खबर ना पड़े। ए तो बधी चेनलों में एम ज कहता है हाय वाह सर वाह सर मजा आवी गई, मोस्ट एमपी आपो। एला मोस्ट एमपी काई होय ज नहीं। आजे आ आ सात दिवस मारी साथे जोड़ायेले रहशो ने खूब बधी माहिती आपीश, शुं मळे छे ने शुं नथी मळतुं ने एनी माहिती आपीश हूँ तमने। आपड़ा आ सात जे कायदो सप्ताह सात दिवसनो गोठवो छे एमांथी पहला तो ए हूँ तमने सिक्योर करी दऊं के अहींया फोकटनी वातो कोई नहीं आवे, भणावा उपर ज फोकस हशे अने केटला मार्का सात दिवसमां तमे लईने जशो नी गेरंटी मारी। आ बधा ज लेक्चर सात दिवसनुं जे आ कायदा सप्ताह गोठवेलो छे ए सात दिवसना लेक्चरमांथी कायदाना लेक्चरमांथी तमारी एक्जाममां केटला मार्कनुं पूछाय ए छाती ठोकीनुं જાડેજા શક્તિથી કહું છું। આ વિડીયો યુટ્યુબમાં પડ્યા રહેશે, જ્યારે એક્ઝામ દઈને બહાર નીકળો ત્યારે તમારી કોમેન્ટ એમાં હશે કે ના સાહેબ તમે કીધું હતું એટલા માર્કનું પૂછાણું, પણ એનાથી વધારે માર્કનું પૂછાણું યાદ કરશો, આ આટલી મારી ગેરંટી છે। બરાબર, અહીંયા ખોટી ફાકા ફોજદારી કરવા હું કોઈ દિવસ નહીં આવું। અને હા ચોક્કસ વાહ વાહ કોની થાય તમને ખબર છે, અગાઉ પણ મેં કહી દીધું છે, માર્કેટમાં જેનું હાલી ગયું હોય ને એની જ કાપા કૂપણ થાય, બાકી કોઈની ના થાય। એટલે એમાં કોઈ વસ્તુમાં આપણે પડતા નથી। અને કાયદા સપ્તાહ વિશે પહેલાં માહિતી આપી દઉં, સમજાવી દઉં મિત્રો કે આ કાયદા સપ્તાહ શું છે। તો મિત્રો જુઓ, દરરોજ રાત્રે 9 વાગે દરરોજ રાત્રે 9 વાગે હું લાઈવ આવીશ દરરોજ રાત્રે અભયમ યુટ્યુબ, અત્યારે જે તમે વિડીયો જોઈ રહ્યા છો એ વિડીયો મારફતે જ ડેઈલી રાત્રે 9 વાગે હું લાઈવ આવીશ। શેના માટે લાઈવ આવીશ તો કહી દઉં, જો અહીંયા લખ્યું છે કાયદા સપ્તાહ એટલે કે પીએસઆઈ એએસઆઈ અને પોલીસ કોન્સ્ટેબલ માટે લાઈવ લેક્ચર અભયમ એકેડેમી યુટ્યુબ ચેનલ પર ડેઈલી રાત્રે 9 વાગે। કેટલા દિવસનું છે તો અહીંયા તમે જોઈ શકો છો, કાયદા સપ્તાહ સપ્તાહનું આયોજન અભયમ અકાદમી દ્વારા કરવામાં આવ્યું છે અને એનો વક્તા કાયદાનો એમ કહેવાય કે જાડેજા શક્તિસિંહ છે। હું કોઈ કાયદા કિંગ નથી, પણ મને જેટલો કાયદો આવડે છે એટલું હું તમારી સમક્ષ ધ્યાન પીરસીશ। કેટલા સમય, તો કે તારીખ 1 જુલાઈ એટલે કે આજના તારીખથી 7 જુલાઈ
એક ટાઈમ ટેબલ જોઈ લેજો, આ દરરોજ નહીં હોય, આ ટાઈમ ટેબલ એક નોટ કરી લાગજો ક્યાં ક્યાં કામ લાગશે. તો જુઓ આજના લેક્ચરની અંદર આપણે આઈપીસી વિશે માહિતી મેળવશું, તમારા મૂંઝવતા પ્રશ્નો લેશું, હું તમને ત્રણ ચાર માર્ક દેતો જઈશ, ત્રણ ચાર માર્ક દેતો જઈશ. ત્યારબાદ મિત્રો આવતીકાલે એટલે કે 2 તારીખે 2-7 સીઆરપીસીનું આયોજન છે મિત્રો. ત્યારબાદ મિત્રો 3 તારીખે એવિડન્સ એક્ટનું આયોજન છે, પીએસઆઈના વિદ્યાર્થીઓ છે એમના માટે. 4 તારીખે ગુજરાત નશાબંધી અધિનિયમ એટલે કે ગુજરાત પ્રોહિબિશન અધિનિયમ મિત્રો. ત્યારબાદ મિત્રો 5 તારીખે ભ્રષ્ટાચાર એટલે કે એન્ટી કરપ્શન, જેને આપણે કરપ્ટેડ એક્ટ તરીકે ઓળખીએ છીએ, એ કાયદો. 6 તારીખે મિત્રો જીપી એક્ટ એટલે કે ગુજરાત પોલીસ અધિનિયમ. અને મિત્રો 7 તારીખે આપણું સપ્તાહનો છેલ્લો દિવસ, અને એ છેલ્લા દિવસે મિત્રો અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિ અત્યાચાર નિવારણ અધિનિયમ એટલે કે એસસી એસટીના નામે ઓળખીએ છીએ એ, અને ડેઇલી રાત્રે 9 વાગે લેક્ચરનું આયોજન હશે. બોલો પહેલા તો આ શિડ્યુલ ગમ્યું કે ના ગમ્યું? હું આ કાયદા સપ્તાહ લઈને આવ્યો એ તમને કેવો લાગ્યો સપ્તાહ, એક વખત ફટાફટ એ સંદર્ભે કોમેન્ટ કરો, તમને મજા આવશે ને પહેલા એ કહી દઉં. આ 7 દિવસના સપ્તાહમાં મારે તમારી પાસેથી શું જોતું છે? તો મિત્રો લાઈક જોતી છે. અત્યારે જેટલા વિદ્યાર્થી છે આનાથી ડબલ કાલે વિદ્યાર્થી યુટ્યુબ લાઈવ લેક્ચરની અંદર સીઆરપીસીના લેક્ચરમાં હોવા જોઈએ. આ જવાબદારી તમારી. હું 1.5 કલાક કે 1 કલાક તમારી સમક્ષ જે કાંઈ વાણી બોલીશ, જે કાંઈ માહિતી આપીશ, એક્ઝામ લક્ષિત માહિતી હશે, બીજી કોઈ માહિતી નહીં હોય. તો મિત્રો જો હું તમારા માટે એટલી મહેનત કરી શકતો હોઉં, આ એક સપ્તાહનું આયોજન ગોઠવી શકતો હોઉં કાયદા સપ્તાહનું, તો તમારે મારા માટે તમારે તમારા મિત્રોને શેર કરવાનું છે. કાલે આજે જેટલા છે એનાથી ડબલ. અને જો મને આ કાયદા સપ્તાહમાં મજા આવશે તો મિત્રો હું આગામી દિવસોમાં કાયદા સપ્તાહ જેવો પૂરો થાય એક દિવસનો રેસ્ટ રાખીને મિત્રો પાછો પીએસઆઈ એએસઆઈ કોન્સ્ટેબલ માટે હું જિલ્લા સપ્તાહ લઈને આવીશ, ગેરંટી છે. પણ જો મને 7 દિવસમાં મજા આવી, તો જો તમારો બધાનો પ્રેમ હશે તો મિત્રો હું આ વસ્તુને કન્ટિન્યુ જાળવી રાખીશ અને જિલ્લા સપ્તાહ લઈને આવીશ. 7 દિવસ 7 જિલ્લા, અને 7 જિલ્લા એટલે 2-3 માર્ક તમને ક્યાંક ને ક્યાંકથી મળી જાય એવા જિલ્લા સાથે આપણે મળશું. પણ મારે જેટલું જોતું છે એ તમારે મને આપવાનું. મને શું આપવાનું? તમારે 1 રૂપિયો ફી નથી આપવાની, 1 રૂપિયો પણ ફી તમારે મિત્રો ચૂકવવાની નથી. તમારે શું આપવાનું છે મને? તો મિત્રો અભયમ અકાદમીની જે આ ચેનલ છે, આ વિડીયો છે, એને લાઈક કરવાનો. અત્યારે જેટલા મેમ્બર હો, દાખલા તરીકે 200 જણા હો, તો કાલે તમારે 400 જણાને લઈને આવવાના, ડબલ કરવાના છે, એ તમારી જવાબદારી. બસ મને જેટલો વર્ગ વધારે સાંભળતો છે ને એટલી મને બોલવાની મજા આવશે, અને એટલું લેક્ચરમાં મસ્ત રીતે સમજાવી દઈશ. તમારી કોઈ ક્વેરી નહીં રહેવા દેવી, મારી ગેરંટી છે. બરાબર, ટૂંકમાં 1 રૂપિયો લેવાનો નથી. તમારે આને લાઈક કરવાની, અભયમ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની, અને મિત્રો વધુમાં વધુ વિદ્યાર્થી મિત્રો સુધી આ વિડીયોને તમારે શેર કરવાનો. આ 7 દિવસનું શિડ્યુલ મેં તમને આપી દીધું. ઓકે, બધાને વેલકમ કરું છું. મહેશભાઈ, જય માતાજીભાઈ, રાણા અભિજીતસિંહ, બસ મેં કીધું એટલું યાદ રાખજો, તમારા મિત્રો સુધી આ વાતને શેર કરજો. બરાબર, તમારા મિત્રો સુધી આ વાતને શેર કરજો. બરાબર, બીજું કશું જ જોતું નથી. 500 જણા હોય તો કાલે 1000 જણા હોવા જોઈએ, એ જવાબદારી તમારી. બાકી હું મારા જ્ઞાનની અંદર, મારામાં જે જ્ઞાન પડ્યું છે એ હું બધું જ તમારી સમક્ષ આ 7 દિવસમાં ઠાલવવા માંગુ છું. બરાબર, 7 દિવસમાં ઠાલવવા માંગુ છું. હવે કેટલું કન્ટેન્ટ કોન્સ્ટેબલમાં, આ કાયદા સપ્તાહ તમારે કેટલા માર્કનો હશે? કોન્સ્ટેબલની તમારી જ્યારે પરીક્ષા આવે ત્યારે આ કાયદા સપ્તાહમાંથી એટલે કે 3 લેક્ચર કોન્સ્ટેબલ માટે કામના, આઈપીસી સીઆરપીસી ને એવિડન્સ, આ 3 દિવસ કોન્સ્ટેબલ માટે જ કામનું. તો એ પીએસઆઈ માટે કામનું છે, પણ કોન્સ્ટેબલમાં 3 કાયદા જ આવે, આઈપીસી સીઆરપીસી એવિડન્સ. તો તમારા માટે મિત્રો હું ગેરંટી મારીને કહું, 7 માર્ક બેઠા હશે, 7 માર્ક બેઠા હશે આ કાયદા સપ્તાહમાંથી. ઈ ચાહે 20 માર્કનો કાયદો પૂછાય ને તો એ 20માંથી મિત્રો 7 માર્ક આપણા કાયદા સપ્તાહના લેક્ચરમાંથી હશે. એટલે કે હવે તમે અંદાજ લગાવી શકો કે આજના લેક્ચરમાં મિત્રો હું તમને ઓછામાં ઓછા 3-4 માર્ક દઈને જઈશ. 3-4 માર્ક આજના લેક્ચરની અંદર દઈને જઈશ. બરાબર છે. હવે 3-4 માર્ક એટલે તમે વિચાર કરી શકો કે 1 થી 1 કલાક ને 20 મિનિટના લેક્ચરમાં 3-4 માર્ક એટલે બહુ બધા થઈ ગયા. બરાબર, પણ હું જેટલું કહું આરામથી ભણાવીશ, આજે કોઈ સ્પીડમાં નહીં, આરામથી ભણાવીશ. જેટલું મારે દેવું છે, તમારે જે જોતું છે એ બધું દેવા જ આવ્યો છું.
જે વ્યક્તિ પીએસઆઈ એએસઆઈ ની તૈયારી કરે છે એમના માટે દાખો સપ્તાહ કામનો છે. પીએસઆઈ એએસઆઈ ની તૈયારી કરે એ લોકોને એવું થાય સાહેબ હજી પરીક્ષા ક્યાં આવી છે, અત્યારથી હું કરું? પણ આવી જાય પછી ખબર નહીં પડે. ટીપે ટીપે સર્વર ભરાય એ જ રીતે કોમ્પિટિટિવ એક્ઝામ પણ એવી જ છે કે પહેલેથી જો તમે કમ્પ્લીટ હશો તો જ તમારો જે ગોલ છે, જે ધ્યેય છે, જે લક્ષ્ય છે એ લક્ષ્ય પ્રાપ્તિ સુધી તમે પહોંચી શકશો. તો એના માટે પ્રિલિમ સાથે મુખ્ય પરીક્ષાની તૈયારી કરવી પડે. તો મુખ્ય પરીક્ષામાં આપણો કાયદાનો 100 માર્કનો પેપર છે. અહીંયા 7 કાયદાના એક એક લેક્ચર આવશે. 3 સત્તા 21 મિત્રો, 21 માર્ક દઈને જાય છે, ગેરંટી છે. લખવું હોય ને લખી લેજો, આ લેક્ચર હું રેવા દઈશ. 21 માર્કનું બેઠું હશે પીએસઆઈ પેપરમાં, મુખ્ય પરીક્ષાના પેપરમાં. વિચાર કરજો. હવે હું તમારા માટે જો એટલી મહેનત કરું છું તો તમારે પણ આટલી મહેનત કરવી પડશે ચોક્કસ, બરાબર? તો હવે ખોટો સમય નહીં વેડપતા, એક શેડ્યુલ સમજાઈ ગયું ને એના માટે એક ઓકે આપી દો. કાયદા સપ્તાહનું આયોજન સમજાઈ ગયું તો હવે હું આઈપીસી સ્ટાર્ટ કરું. એકવાર ઓકે કહી દો કે હા ઓકે સમજાઈ ગયું તો આપણે સ્ટાર્ટ કરીએ આજનું અધ્યયન અધ્યાપન કાર્ય. 1/7/2021 આઈપીસી સાથે આજનો લેક્ચર સ્ટાર્ટ કરીએ. એકવાર ઓકે કહી દો. ધ્રુપે ઓકે, થેન્ક યુ. પટેલભાઈ થેન્ક યુ. રાઠોર વેરણ ઠોકો લાયક, ઓકે, ખૂબ મસ્ત સ્ટડી કરાવો છો. હજી તો ક્યાં ચાલુ થયું છે, ચાલુ થાય પછી કહેજો. ઓકે, સ્ટાર્ટ કરીએ. તો હવે મિત્રો એક વખત હજી કહી દઉં છું, શેર કરવાનું ભૂલતા નહીં. અને કાલે સવારે જે થંબેલ ચડે ને 10-11 વાગે કરંટ સર ચડાવશે એટલે એ સીઆરપીસીનું થંબેલ છે ને એની લિંક શેર કરી દેજો. એટલે આજ જેટલા છે ને એનાથી વધારે કાલ આવવા જોઈએ. તો મારો પ્રેમ એટલો જ જળવાઈ રહેશે ને મને વધારે ઉત્સાહ આવશે ને બીજા કાયદામાં એટલી મજા કરીશું ને કે એની કોઈ સીમા નહીં, એની કોઈ સીમા નહીં. ચાલો મિત્રો સ્ટાર્ટ કરીએ કાયદા સપ્તાહ આજનો આ લેક્ચર આઈપીસી લાઈવ, બરાબર છે? તમારી સાથે આજે આપણે આઈપીસી જોશું. પ્રથમ મિત્રો મને મારી રીતે ચાલવા દેજો તો ખૂબ મજા આવશે, લાસ્ટમાં હું તમને 10 મિનિટ આપીશ. પ્રથમ આપણે જે કાયદો સ્ટાર્ટ કરીશું ને આ 7 દિવસમાં એ કાયદાનો પ્રથમ બેઝ જોઈ લેશું, પછી એના અંદરની અગત્યની બાબતો જોશું. આઈપીસી છે, આઈપીસી કોન્સ્ટેબલ માટે મિત્રો 5-7 માર્કનો રેશિયો ધરાવે છે. 5-7 વધારે પણ પૂછાય પણ અંદાજિત આપણે 5-7 માર્ક આઈપીસીને આપીએ છીએ, બરાબર? અને પીએસઆઈ એએસઆઈ માટે 15 માર્કનું, 12-15 માર્કનો રેશિયો આઈપીસીનો હોય છે. 511-11 કલમ કરવી જરૂરી છે. ઘણા બધા કહેતા હોય બધી કરવી પડે, એટલે ન કરવી પડે મારા ભાઈ, જરૂર જ નથી. હા, પોલીસ ભરતી બોર્ડ મારા ઘરનું નથી મને ખબર છે, પણ એ લોકો વિચારે ને કે આ કાયદાના જાણકારને લાવવાના છે, કાયદામાં તજજ્ઞ થઈ ગયા હોય એને નહીં, તો મન સિદ્ધો નો બેહાડ દે. વી આવો તમે પીએસઆઈમાં, તમે કાયદાના જાણકાર છો, એને ખાલી કાયદાના જાણકારની જરૂર નથી, એને ઇંગ્લિશ ઇંગ્લિશ વોકેબ, ગુજરાતી ગુજરાતી શબ્દ ભંડોળ અને જીકે પાવરફુલ હોય એવા વ્યક્તિની ને પોતાનામાં શરીરમાં સ્ટેમિના હોય એવા વ્યક્તિની જરૂર છે. બાકી કાયદા નિષ્ણાતની જરૂર હોય તો હું પીએસઆઈમાં આવવા તૈયાર છું. એમ ના લઈ લે ને મારો ભાઈ, એમ નહીં, એટલે કે બધી જરૂર નથી. ખાલી પેપર સેટ એવું માને છે તમે કાયદાથી જાણકાર તો છો ને, તો કે હા આટલું જ કરવાનું છે. રોજ બરોજ જે વસ્તુ બનતી હોય તમે પેપર અગાઉના જુઓ, પછી બીજા ઉપર ટ્રસ્ટ કરતા શીખો. આપણા ભણાવ્યા કન્ટેન્ટ જે છે, આપણી બુક છે, એની બહાર પેપરનો એક સવાલ હોય તો કાઢીને બતાવો કે આ સવાલ બહારનો છે, બરાબર? તો ચાલો મિત્રો આઈપીસી, આઈપીસીનું પૂરું નામ મિત્રો બધાને ખબર હોય આ બાબત સામાન્ય છે, ઇન્ડિયન પિનલ કોડ, ઇન્ડિયન પિનલ કોડ 1860નો કાયદો છે. 1860 આનું બીજું નામ છે ફોજદારી ધારો, ફોજદારી ધારો 1860, ભારતીય ફોજદારી ધારો. અને ભારતીય દંડ સંહિતા, ભારતીય દંડ સંહિતા 1860, આવા 3 નામ સાથેનો આ કાયદો, બરાબર? હવે ધ્યાન આપજો, 1 માર્ક તમને અહીંથી આપી દઉં છું. અહીંયા અહીંયા ધ્યાન આપજો, કોઈ ખોટી કોમેન્ટ ના કરતા ભણવામાં ધ્યાન આપજો, મજા આવશે, બરાબર? તમારા માટે તમારા થકી છું આજે. મિત્રો ટોટલ કલમ કેટલી છે? 511. આ બધું બધા ગોખિત માર્યું હોય હો. પ્રકરણ કેટલા છે? 23 પ્રકરણ છે. મિત્રો પેટા કલમ કેટલી છે? પેટા કલમ, તો પેટા કલમ મિત્રો 3 છે. કેટલી છે? 3. 1837નો મુસદ્દો, 1837નો મુસદ્દો. આઈપીસીએ કેટલામો કાયદો મિત્રો? તો 45મો કાયદો, 45મો કાયદો. મિત્રો ઘડાણો ક્યારે આ કાયદો? ઘડાણો તમને એવું પૂછાય તો
6-10-1860 બ્રિટિશ પાર્લામેન્ટમાં આ કાયદાને મંજૂરી મળી, મંજૂરી મળી 6-10-1860 ના રોજ. અને અમલી ક્યારે બન્યો, અમલી લાગુ ક્યારે પડ્યો, લાગુ લાગુ તો મિત્રો એ આવશે 1 જાન્યુઆરી 1862 ના રોજ. કોણે ઘડ્યો, ઘડનાર પૂછાય મિત્રો, ઘડનાર તો લોર્ડ મેકોલે સાહેબ. કોણ આવે, લોર્ડ મેકોલે સાહેબ. લોર્ડ મેકોલો એ કોણ હતા, ભારતના પ્રથમ કાયદા પંચના અધ્યક્ષ, એટલે કે લોર્ડ થોમસ બેબિંગ્ટન મેકોલે સાહેબ. લોર્ડ થોમસ બેબિંગ્ટન મેકોલે સાહેબ. ત્યારબાદ મિત્રો દરિયાની સીમા જોઈએ આપણે. દરિયાઈ સીમા કોન્સ્ટેબલમાં પૂછાય છે બહુ બધી વાર. તો મિત્રો 12 નોટિકલ માઇલ, કેટલા માઇલ, 12 નોટિકલ માઇલ. 1 નોટિકલ માઇલ બરાબર કેટલા કિમી, તો 1.852 કિમી મિત્રો, 22.22 કિલોમીટર સમથિંગ 12 નોટિકલ માઇલ બરાબર થાય છે. આ કાયદાનો મિત્રો વ્યાપ કેટલો, વ્યાપ સમગ્ર ભારતના રાજ્ય ક્ષેત્રમાં, જમ્મુ કાશ્મીર ભૂલી જજો, સમગ્ર ભારતના રાજ્ય ક્ષેત્રમાં, રાજ્ય ક્ષેત્રમાં કાયદાનો વ્યાપ રહેશે મિત્રો, બરાબર. ત્યારબાદ સરસ મજાનો એક ટોપિક મિત્રો, ગુનો બનવાના તબક્કા, ગુનાના તબક્કા એટલે કે ગુનો બનવાના તબક્કા કેટલા છે, 4 મિત્રો. પહેલા સૌપ્રથમ ઈરાદો આવે, ઈરાદો ઉત્પન્ન થાય એટલે હવે એ તૈયારી કરે, તૈયારી થઈ જાય એટલે હવે એ શું કરશે, પ્રયત્ન કરશે, અને પ્રયત્નમાં સફળતા મળે પણ ખરી, ના પણ મળે તેમ છતાં તેને ગુના શબ્દમાં લેવું. ત્યારબાદ આપણી વચ્ચે 88 ચૌહાણ હાજર થયા છે, વેલકમ કરું છું. કોમ્પ્યુટરમાં તમને સામે કોમેન્ટમાં આન્સર આપશે, કારણ કે હું તો આજ કોમેન્ટ જોવાનો નથી, 1 કલાક સુધી હું મારા ભણાવવામાં ફોકસ રાખીશ. પણ તમારા જે કાંઈ એકેડેમી બાબતે કે XYZ જે કાંઈ ઇસ્યુ હોય તમે કોમેન્ટ કરજો. મારી સામે એક સરસ મજાનું પાત્ર મારા પરમ મિત્ર એવા 88 ચૌહાણ દેવગણાથી આવ્યા છે, તમારી સમક્ષ જે તમારા પ્રશ્નો હશે એનું નિરાકરણ કોમેન્ટ દ્વારા કરશે, તો હું એમને વેલકમ કરું છું. કેપી સર હવે ઘરે જમવા ગયા છે, હમણાં કેપી સર પાછા આવશે, કારણ કે કોન્સ્ટેબલ માટે કોમ્પ્યુટરની બુક બનાવે છે, ફક્ત કોન્સ્ટેબલ માટે જ કોમ્પ્યુટર, એવી સરસ મજાની બુકનું રાત્રિ દરમિયાન વર્ક ચાલવાનું છે, અને આવતીકાલે એ બુક મેલ થવાની છે, આવતીકાલે એ બુક. આવા હારા સમાચાર પહેલી વખત તમને આપું જ, બાકી અભયમમાં જે ઓફલાઈન ક્લાસ કરે ને એને નથી ખબર, કોમ્પ્યુટરની બુક આવે છે સરસ મજાની, બરાબર. ચાલો આગળ વધીએ. શિક્ષાના પ્રકાર મિત્રો 88 ચૌહાણને વેલકમ કરી દેજો એકવાર ફટાફટ કોમેન્ટની અંદર. શિક્ષાના પ્રકાર, શિક્ષાના પ્રકાર, હવે કાયદો ઘડાનો ત્યાર શિક્ષાના 6 પ્રકાર હતા, કેટલા હતા, 6. હાલમાં કેટલા છે, હાલમાં 5 પ્રકાર છે. કયા કયા મિત્રો, તો કે મૃત્યુદંડ, મૃત્યુદંડ. બીજા નંબરે આજીવન કેદ, આજીવન કેદ. ત્રીજા નંબરે ખાલી કેદ. ચોથા નંબરે મિત્રો મિલકત જપ્તી. અને 5મા નંબરે દંડની જોગવાઈ છે. તો કઈ શિક્ષાની જોગવાઈ રદ કરી, કઈ શિક્ષાની જોગવાઈ રદ કરી, તો મિત્રો દેશ નિકાલ શિક્ષાની જોગવાઈ, કલમ નંબર 53 એ મુજબ દેશ નિકાલ શિક્ષાની જોગવાઈ રદ કરી છે. અને હાલમાં શિક્ષાના 5 પ્રકાર છે. આઈપીસી કોને લાગુ ન પડે, આઈપીસી કોને લાગુ ન પડે, તો તમને ખબર છે રાષ્ટ્રપતિને લાગુ ન પડે મિત્રો, રાજ્યપાલને લાગુ ન પડે, રાજ્યપાલને. વિદેશી રાજદૂત, વિદેશી રાજદૂતોને લાગુ ન પડે, ખબર છે ને, રાજદૂત એટલે ઓલું નહીં હો, વિદેશી રાજદૂતો, વિદેશી એલચીઓ, રાજ્યકર્તાઓ, રાજ્યકર્તાઓ. અને વિદેશી દુશ્મનો લાગુ ન પડે, કોને, વિદેશી દુશ્મનોને આઈપીસી લાગુ પડે નહીં. અશોકભાઈ બધી માહિતી આવી જશે. જો આ આટલું કન્ટેન્ટ મૂક્યું ને મેં, આઈપીસી નો આ એક બેઝ છે, મેં તમને ગેરંટી મારી કે આજનો લેક્ચર પીએસઆઈ કોન્સ્ટેબલ હોય 3-4 માર્કનું હશે, આજના લેક્ચરમાં 3-4 માર્કનું હશે, શ્યોર છે. આ બોર્ડ ઉપર અત્યારે જે લખ્યું ને મિત્રો, આ કાંઈ એટલે કાંઈ સમજવા જેવું નથી, એટલું યાદ રાખજો. આની આ વસ્તુ 5મી 10મી વખત તમને કહું છું, આ આટલું કન્ટેન્ટ છે ને, આ 1-2 માર્ક છે. તમને હું પ્રૂફ સાથે માહિતી આપું, તો 2019નો જે કોન્સ્ટેબલનો પેપર હતો, 2019નો જે કોન્સ્ટેબલનો પેપર હતો મિત્રો, એ પેપરમાં એવું હતું કે આઈપીસીની છેલ્લી કલમ કઈ, તો જુઓ તો મિત્રો આ છેલ્લી કલમ છે 511, ટોટલ કલમ કેટલી 511, તો છેલ્લી કઈ હોય 511 ગુનો કરવાની કોશિશની શિક્ષા. 2019ના કોન્સ્ટેબલના પેપરમાં હતું કે આઈપીસીનું છેલ્લું પ્રકરણ કયું, 23મું પ્રકરણ. ટોટલ પ્રકરણ હોય એ 23મું હોય ને, હે ને, ટોટલ કેટલા પ્રકરણ, 23, તો છેલ્લું પ્રકરણ કયું, 23 ગુનો કરવાની કોશિશ. અને 3 પેટા પ્રકરણ કયા કયા, 5A, 9A,
અને 20 એ આવા સરસ મજાના ત્રણ પેટા પ્રકરણો છે આ કાયદાની અંદર, બરાબર છે? તો આટલા કન્ટેન્ટમાંથી 2019 માં બે પ્રશ્ન પૂછાઈ ગયા. તો હવે વિચાર કરો, પેપર શીટ કાઢવા હોય તો અહીંથી ક્યાંક તીનો કાઢે કે આઈપીસી નો અમલ ક્યારે થયો, આઈપીસી ક્યારે ઘડાણો, આઈપીસી કાયદો કોણે ઘડ્યો, લોર્ડ મેકોલે, ભારતના પ્રથમ કાયદા પદના અધ્યક્ષ કોણ હતા, લોર્ડ થોમસ બેબિંગ્ટન મેકોલે, દરિયાની સીમા કેટલી, 12 નોટિકલ માઇલ, ગુનો બનવાના તબક્કા કેટલા, મિત્રો 4 તબક્કા કેટલા, 4 શિક્ષાના પ્રકાર કેતા હાલમાં, 5 સમગ્ર ભારતના રાજ્ય ક્ષેત્રમાં લાગુ પડે, બરાબર ને? તો આવા પ્રશ્નો એક સામાન્ય બેઝ ઉપર તમારે નવે નવ કાયદાના, જો તમે કોન્સ્ટેબલની તૈયારી કરો છો, ત્રણે ત્રણ કાયદાનો આવો બેઝ તૈયાર કરી નાખવાનો, જાતે કરી નાખવાનો. જો યાદ નથી રહેતો, તમે એવું કહો કે સાહેબ કાયદો યાદ નથી રહેતો, તો આ વાતને હું નથી માનતો. આ અત્યારે જે બોર્ડ ઉપર લખ્યું છે ને, આ તમે બુકમાં આવી રીતે ટૂંકા ટૂંકા શબ્દોમાં 5 વખત તમે તમારી નોટમાં લખો ને, તમને એવું થાય કે 5 વખત કેમ લખવું? એટલે આપણી પાસે સમય છે, જેટલું લખીને પાકું કરશો ને એટલી યાદશક્તિ તમારી વધશે, એટલું યાદ રાખજો. એકવાર તમે મને સાંભળો, હવે આ લખતા તમારે ખાલી 5 જ મિનિટ થાય, 5 મિનિટ લખી નાખો અને પછી ફરીથી એક વખત એ તમે લખેલું વાંચો અને પછી ફરીથી મોઢે લખવાનો પ્રયાસ કરો. મિત્રો, આમાંથી કદાચ 2 કે 3 હરોળ ભૂલાય, બાકી બેઠું તમે લખી શકો એ ગેરંટી છે. લખેલી, વાંચેલી અને સાંભળેલી વસ્તુ કોઈ દી ના ભૂલાય, એટલું યાદ રાખજો. તો આ એક સામાન્ય બેઝ થયો. તમને એવું થાય કે આઈપીસી આવ્યું ક્યાંથી? ભાઈ, ઇન્ડિયન પિનલ કોડ કાયદો શું છે? ફોજદારી કાયદો છે. આ કાયદામાં શું આપ્યું છે? ગુનાની વ્યાખ્યા, ગુનો અને તેની શિક્ષા આપે. દાખલા તરીકે કોઈ વ્યક્તિ મર્ડર કરે તો મર્ડર કહેવાય કોને? એ વસ્તુ ક્યાં આપી? આઈપીસીમાં આપી કે આવું થાય તો એને ખૂન કર્યું કહેવાય. તો એને ખૂન કર્યું કહેવાય તો એ આપણને આઈપીસી કલમ નંબર 300ની અંદર આપ્યું છે. હવે ખૂન કોઈ કરે તો એફઆઈઆરમાં કઈ કલમ લાગે? 300 ને 2, એટલે કે ખૂનની શિક્ષા. બળાત્કાર કર્યો 375, બળાત્કારની શિક્ષા 376, કોઈ ધમકી આપે 503, ધમકીની શિક્ષા 506, કોઈ ગેરકાયદેસર મંડળીની રચના થઈ 141, ગેરકાયદેસર મંડળીની શિક્ષા 143, કોઈ હુલ્લડ કરે 145, 146, 147, 148 પ્રાણઘાતક હથિયારો સાથે, બરાબર. તો આ રીતે આખા જ આઈપીસીની અંદર ગુના સંદર્ભેની, ફોજદારી ગુના સંદર્ભેની વ્યાખ્યા આપી અને એ ગુના સંદર્ભેની શિક્ષાની જોગવાઈ આપી, એ ગુના સંદર્ભેની શિક્ષાની જોગવાઈ આપી. આઈપીસીના જે આ લોર્ડ મેકોલે શબ્દ આવ્યો છે, જે નામ આવ્યું છે, એ મિત્રો બંધારણમાં જો તમે ભણતા હો તો 1833 ચાર્ટર્ડ એક્ટ આવ્યું, આ બીજું ચાર્ટર્ડ એક્ટ. એ ચાર્ટર્ડ એક્ટના કારણે 1834 કાયદા પંચની રચના કરવામાં આવી. 1833 ચાર્ટર્ડ એક્ટ આવ્યું, એના કારણે 1834 મિત્રો કાયદા પંચની રચના થઈ અને ભારતના પ્રથમ કાયદા પંચ હતું આ. અને ભારતના પ્રથમ કાયદા પંચના અધ્યક્ષ મિત્રો કોને બનાવ્યા? લોર્ડ થોમસ બેબિંગ્ટન મેકોલે સાહેબને. અને એ લોર્ડ મેકોલે સાહેબે આઈપીસીનો 1837ની અંદર મુસદ્દો તૈયાર કર્યો, બ્રિટિશ પાર્લામેન્ટની અંદર મૂકવામાં આવ્યો. 6/10/1860 રોજ આ કાયદાને મંજૂરી મળી અને 1 જાન્યુઆરી 1862 રોજ આ કાયદો ભારતમાં અમલી બન્યો. આવું કોઈ માહિતી નહીં આપે, બાકી ફાકા ફોજદારી કરવા આવે, ઓલો આમ કરે ને ઓલો, એટલે એ જે કરે, હું જે દઉં છું ઈશ્વર સત્ય દેશ એ ગેરંટી છે. ચાલો આટલા સુધી ક્લિયર? એક કોમેન્ટ આપી દો એટલા સુધી ક્લિયર? હજી મારે એક માર્ક જ હજી આપ્યો છે, હજી તો આગળ ઘણું બધું આપવું છે. નિલેશભાઈ રબારી, બહુ કોમેન્ટ ના કરતા એક જ કોમેન્ટ કરજો પ્લીઝ, મજા આવશે. જો તમે મને માનતા હો, તમને મારા લેક્ચરમાં મજા આવતી હોય તો એક કોમેન્ટ કરજો, વધારે બહુ કોમેન્ટ ના કરતા, બરાબર. ચાલો આટલા સુધી ક્લિયર, તો હજી મારે એક માર્ક આપવો છે. એક માર્ક થઈ ગયો, એક માર્ક આટલામાંથી હશે એ ગેરંટી છે, એ બધાને ખબર છે. જાડેજા અજયસિંહ, અહીંયા ધ્યાન આપો પ્લીઝ. કોણ અશોકભાઈ જવાબ નથી આપતા અત્યારે, ભણવામાં ધ્યાન આપો, બરાબર. યસ, મુકેશભાઈ ચૌધરી, વેલકમ વેલકમ બ્રો, મોજ મોજ. ઓકે, ચાલો બીજો માર્ક લઈએ. માનસ સરળ, ખબર જ છે બીજો માર્ક ક્યાંથી મળશે. તો બીજો માર્ક, ભલે પેપર હું નથી કાઢવાનો, પહેલા કહી દઉં છું, કારણ કે ઘણા લોકો કે પેપર આપણે નથી કાઢવાનું, પોલીસ ભરતી બોર્ડ કાઢશે. પણ મિત્રો, આ પોલીસ ભરતી બોર્ડ આને ના ભૂલે, એ ગેરંટી છે. શું કરવા? કે આ વસ્તુ રોજ બરોજ બને છે. જો હવે આંકડાકીય, હું બધા કાયદામાં આ જ રીતે ભણાવીશ. આંકડાકીય જે પ્રશ્ન નીકળવાનો છે એ આમાંથી જ નીકળે, એ ગેરંટી છે. શું કરવા? એકાદો તો પૂછાય જ. તમે આજનો લેક્ચર પૂરો થાય પછી અગાઉ જે પેપર નીકળી ગયા ને, પેપર જોજો, એટલે તમને અંદાજ આવશે. જોજો,
गैरकायदेसर मंडळे, गैरकायदे मंडळे। पछी मित्रों हुल्लड़, हुल्लड़ अने मित्रों धाड़। आ त्रण एवा गुना छे के जेमा पांच अथवा पांच करता वधु व्यक्ति होवा जोईए। हवे तमे पीएसआई नो पेपर तपासो, कायदा नो, पीएसआई नो कायदा नो पेपर तपासो। धामेलिया हितेश भाई, वेरी गुड वेरी गुड। जो गैरकायदेसर मंडळी, हुल्लड़ अने दाड़, तमे पीएसआई नो कॉन्स्टेबल नो पेपर तपासो, एमां प्रश्न हशे के गैरकायदेसर मंडळी मां केटला सभ्य ओछामां ओछा होवा जोईए। तो तमने खबर होवी जोईए केटला सभ्य होवा जोईए, ओछामां ओछा पांच, पछी वधारे भले होय। तो एवा आईपीसी मां मित्रो एकर तैणे याद राखी लो ने કે પેલા ગેરકાયદેસર મંડળી, હુલ્લડ અને ધાડ, આ ત્રણ એવા ગુના છે કે જેમાં પાંચ અથવા પાંચ કરતા વધુ વ્યક્તિ હોવા જોઈએ ફરજિયાત। આ એક યાદ રહી ગયું, આ ત્રણ માંથી એક પ્રશ્ન એને પૂછવો હોય તો પૂછી નાખે। ત્યારબાદ મિત્રો એકાંકેદ મહત્તમ કેટલા દિવસ, આ આંકડાકીય પ્રશ્ન જ છે। એકાંકેદ મહત્તમ કેટલા દિવસ, આ સવાલે પૂછાઈ ગયેલો છે, આંકડાકીય પ્રશ્ન કહેવાય। કેવો? આંકડાકીય। તો 14 દિવસ, એકાંકેદ મહત્તમ કેટલા દિવસ? 14 દિવસ, આ યાદ રાખજો। ત્યારબાદ કલમ આધારિત ડાયરેક્ટ પૂછાય, કલમ નંબર 82 મુજબ, કલમ 82 મુજબ કેટલા વયનું બાળક? 7 વર્ષથી નાનું બાળક। રાજકોટ મહાનગરપાલિકાની પરીક્ષામાં આ બે કલમ પૂછાઈ ગઈ। હવે વિચાર કરો, એક રાજકોટની ક્લાર્કની એક્ઝામમાં આઈપીસીની કલમ પૂછાતી હોય તો આપણે તો પોલીસ ભરતી બોર્ડની પરીક્ષા દેવાની, પીએસઆઈ એએસઆઈ કોન્સ્ટેબલની, તેમાં પૂછાય। કલમ 83માં 7 વર્ષથી 12 વર્ષનું બાળક, 7 વર્ષથી 12 વર્ષનું, પણ કેવું? અપરિપક્વ, કે જેનામાં પૂરી સમજ શક્તિ ના હોય એવા બાળકે કરાયેલું કૃત્ય ગુનો બનતું નથી। તો આ મિત્રો આટલું એક, પાંચ વ્યક્તિ લૂંટમાં કેટલા, લૂંટ કેટલા વ્યક્તિ કરી શકે? તો બે, એવું હોય ના, લૂંટ એક વ્યક્તિ પણ કરી શકે, બે વ્યક્તિ પણ કરી શકે, ત્રણ વ્યક્તિ પણ કરી શકે, ચાર વ્યક્તિ પણ કરી શકે। લૂંટમાં જેવો પાંચમો વ્યક્તિ ભળે એટલે સીધો એ ધાડ પ્રકારનો ગુનો બનતો હોય છે। અને એમ જ મિત્રો હુલ્લડ પાંચ વ્યક્તિ હોય, ધાડ પાંચ વ્યક્તિ હોય। ગેરકાયદેસર મંડળી એટલે વ્યાખ્યા ક્યાં આપી મિત્રો? 141માં, 143માં એની શિક્ષા આપી, 142માં એના સભ્ય હોવા બાબત, અને 144માં પ્રાણઘાતક હથિયારો સાથે ગેરકાયદેસર મંડળીમાં સામેલ થવા બાબત એક કલમ પૂછા હે, કા આ આંકડાકીય બાબત પૂછા હે। હુલ્લડ જોઈએ તો 145, 146, 147 અને 148, 148 બરાબર। ધાડ જોઈએ તો 391, 395 અને 396, કદાચ જો આપણા નસીબ હોય તો આમાંથી વન લાઈનમાં કલમ પણ પૂછાઈ જાય બરાબર, ચોક્કસ। કમલેશભાઈ ડામોર એવા પ્રશ્ન ના પૂછાય પ્લીઝ, આવામાં ધ્યાન ના આપતા બરાબર। વ્હાઇટ પેન યોગ્ય બતાવે, આ બ્લેક પેન નથી બતાવે, બ્લેક હવે યુઝ નહીં કરું, વ્હાઇટ જ કરીશ, આ વ્હાઇટ ચોખ્ખી બતાવે બરાબર। કા તમારા મોબાઈલમાં બ્રાઇટનેસ થોડી વધારી દેજો, યસ 146, 147, 148 બરાબર, 146 હુલ્લડની વ્યાખ્યા, 147 હુલ્લડની શિક્ષા અને 148 પ્રાણઘાતક હથિયારો સાથે હુલ્લડ કરવા બાબત બરાબર। ચાલો આગળ વધીએ મિત્રો, હજી કંઈક જોઈએ આપણે આઈપીસી સાથે, આઈપીસી સાથે। તો મિત્રો પ્રકરણ નંબર 2 સામાન્ય સ્પષ્ટીકરણ, સામાન્ય સ્પષ્ટીકરણ, આ બધું દઈને જ જવાનું છો ભાઈ આરામથી। સામાન્ય સ્પષ્ટીકરણ ટોટલ કલમ કેટલી છે? 6 થી 52 એ, 6 થી 52 એ સુધી આમાં અલગ અલગ વ્યાખ્યાનો ભંડોળ આપેલો છે। આઈપીસી સમજવા માટે આ પ્રકરણ કમ્પ્લીટ હોવું જોઈએ, કારણ કે આ પ્રકરણ આપણને આગળ તમને કામ લાગશે, અંદર કલમો સમજવામાં કામ લાગશે, કારણ કે એનું હેડિંગ જ છે સામાન્ય સ્પષ્ટીકરણ। સામાન્ય સ્પષ્ટીકરણ એટલે વ્યાખ્યાઓનો ભંડોળ આપેલો છે।
આના અંદરથી તમારા માટે કેટલી અગત્યની તમારે કેટલી કરવી જ જોઈએ, છોડાય નહીં. તો મિત્રો, 8 જાતિ, 9 વચન, 10 સ્ત્રી પુરુષ, 11 વ્યક્તિ, 12 લોકો, 13 રાણીની વ્યાખ્યા રદ કરી, 14 સરકારી નોકર, 17 સરકાર, 18 ભારત, 19 ન્યાયાધીશ, 20 ન્યાયાલય, 21 રાજ્યશક, 22 જંગમ મિલકત, 23 ગેરકાયદે લાભ, 25 કપટપૂર્વક, 28 ખોટી બનાવટ, 29 દસ્તાવેજ, 29 ઇલેક્ટ્રોનિક રેકોર્ડ, 30 કિંમતી જામીનગીરી, 31 વિલ, 34 સામાન્ય ઇરાદો, 40 ગુનો, 41 ખાસ કાયદો, 42 સ્થાનિક કાયદો, 44 ઇજા, 45 જીવન, 46 મૃત્યુ, 50 કલમ, 51 સોગંદ, 52 શુદ્ધ બુદ્ધિ, 52 એ આશરો આપવો હાર્બર, આટલી કલમ તમારે કરવી પડે, કરવી પડે ને કરવી જ પડે, તો જ આપણો ઉદ્ધાર થાય. ત્યારબાદ મિત્રો, ચેપ્ટર નંબર 3 માં તમારે શું કરવાનું? તો ચેપ્ટર 3 તો મેં તમને કહી દીધું, શિક્ષાઓ. શું કીધું? શિક્ષાઓ. એમાં કલમ નંબર 53, શિક્ષાના પ્રકારો. શિક્ષાના પ્રકાર કેટલા? મેં તમને હમણાં જ કીધું, 5 પ્રકાર છે. કેટલા પ્રકાર છે શિક્ષાના? 5 પ્રકાર. કાયદો ઘડવાનો ત્યારે શિક્ષાના પ્રકાર કેટલા હતા? 6. હાલમાં કેટલા? 5. કલમ નંબર 53 એ દેશ નિકાલ શિક્ષાની જોગવાઈ મિત્રો રદ કરી, અને મિત્રો જોઈએ તો 54 મૃત્યુદંડની સજા હળવી કરવા બાબત, અને 55 આજીવન કેદની સજા હળવી કરવા બાબત, અને કલમ નંબર 73 એકાંત કેદ, અને એકાંત કેદની મુદત કલમ નંબર 74. અહીંયા 14 દિવસ યાદ રાખજો, અને મહિના આવે મહત્તમ તો મિત્રો 3 મહિના યાદ રાખજો, 3 મહિના યાદ રાખજો. જો 1 વર્ષ કરતા વધુ કેદ હોય તો એકાંત કેદ કેટલી આપી શકાય? 3 મહિના આપી શકાય. 6 માસથી 1 વર્ષ સુધીની કેદ હોય તો એકાંત કેદ કેટલી? 2 મહિના આપી શકાય. અને મિત્રો, 6 માસથી ઓછી હોય કોઈ કેદ તો એકાંત કેદ કેટલી આપી શકાય? 1 મહિનો આપી શકાય. આવી 74 ની અંદર મુદતની વાત પણ કરેલી છે. તો આ પ્રકરણ 2 અને આ પ્રકરણ 3 માં આટલું તમારે ફરજિયાત જોવું પડે, ફરજિયાત જોવું પડે. હવે મિત્રો જોઈએ આગળ. તો મિત્રો, પ્રકરણ નંબર 1 તમને મેં કીધું, એમાંથી ઉદાહરણવાચક પ્રશ્ન બનાવી શકે. પ્રકરણ નંબર 1 એટલે મિત્રો પ્રારંભ. પ્રારંભ એટલે 1 થી 5 કલમ આપી છે, 1 થી 5 કલમ આપી છે પ્રકરણ નંબર 1 ની અંદર, બરાબર છે. એમાં તમારા માટે કલમ નંબર 2 અને કલમ નંબર 4 અગત્યની, કલમ નંબર 2 અને 4 અગત્યની. પણ એવું યાદ ન રાખો તો તમારે આટલું યાદ રાખવાનું હું જે અત્યારે બોલું છું એ. જો અગાઉનો મારો અને અભય સરનો લેક્ચર તમે ચર્ચાવાળો જોયો હોય, તમને આ પ્રકરણ 1 યાદ આવી ગયું હશે, બરાબર. તો મિત્રો જુઓ, તમે આટલું યાદ રાખજો કે ભારતનો કોઈ નાગરિક હોય કે વિદેશી કોઈ નાગરિક હોય, ભારતમાં આવી કોઈ વિદેશી નાગરિક કોઈ ગુનો કરે, ભારતીય નાગરિક ભારતમાં અને ભારતમાં કોઈ ગુનો કરે, ટૂંકમાં ભારતીય નાગરિકને અને વિદેશી નાગરિકને એ બધાને આઈપીસી લાગુ પડે જો એ આ ગુનો કરે તો. પછી કલમ નંબર 4માં આપણે ઘણું બધું ભણ્યા કે ભારતમાં નોંધાયેલું જહાજ કે ભારતમાં નોંધાયેલું વિમાન ભલે ભારતના રાજ્ય ક્ષેત્રની બહાર જાય અને તે જહાજ કે તે વિમાન ઉપર કોઈ ગુનાહિત કૃત્ય થાય તો આપણું આઈપીસી લાગુ પડે. ભારત રાજ્ય ક્ષેત્ર બહાર કોઈ જતું નથી, કોઈ બહારથી અંદર આવતું નથી, તેમ છતાં ત્યાં બેઠો બેઠો ભારતમાં રહેલ કોઈ કોમ્પ્યુટર હેક કરતો હોય તો એને પણ આઈપીસી લાગુ પડે. આવું આપણે કલમ નંબર 4ની અંદર જોયેલું, બરાબર. તો પ્રકરણ નંબર 1માંથી ક્યાંક ને ક્યાંક એકાદ પ્રશ્ન પૂછાઈ જાય છે, એકાદ પ્રશ્ન પૂછાઈ જાય છે, બરાબર છે. ત્યારબાદ મિત્રો, આપણે પ્રકરણ નંબર 2 હમણાં જ તમને વાત કરી, સામાન્ય સ્પષ્ટીકરણ. હવે એક પ્રકરણ આધારિત પ્રશ્ન તો હોય કે ના હોય, ચોક્કસ હોય તો આપણે એક જાતના પ્રકરણો જ ઓનલાઈનમાં ગોખી નાખીએ તો મિત્રો પાકા કરી નાખીએ તો. પહેલાં શું આવ્યું? પ્રારંભ. પછી એ કાયદા સંદર્ભે સ્પષ્ટીકરણ. પછી હમણાં જ મેં તમને વાત કરી પ્રકરણ નંબર 3 એટલે મિત્રો શિક્ષાઓ, શિક્ષાઓ, બરાબર. ત્યારબાદ મિત્રો આગળ વાત કરું, ત્યારબાદ આગળ વાત કરું તો મિત્રો પ્રકરણ નંબર 4 એટલે સામાન્ય અપવાદો. શેનું પ્રકરણ છે? પ્રકરણ નંબર 4 એટલે સામાન્ય અપવાદો, સામાન્ય અપવાદો. એવું સરસ મજાનું પ્રકરણ નંબર 4 છે, બરાબર. પ્રકરણ નંબર 4 સામાન્ય સ્પષ્ટીકરણ નથી, અપવાદો છે. શેનું છે? અપવાદો. હા, 76 થી 106 સ્વ બચાવના હકની વાત કોન્સ્ટેબલમાં પૂછાઈ ગયું કે ખાનગી બચાવને લગતી જોગવાઈ કઈ કલમમાં આપી, તો અહીંયા આવે 76 થી 106, બરાબર ને? અહીંયા જ આવે ને, અહીંયા જ આવે ને ભાઈ. તો આપણે એટલું યાદ રાખવાનું, 96 થી 106 એટલે ખાનગી બચાવ, 96 થી 106 એટલે ખાનગી બચાવ અથવા તો સ્વ બચાવ. આખા પ્રકરણમાં પૂછે તો 76 થી 106, 76 થી 106. ત્યારબાદ મિત્રો પ્રકરણ નંબર 4 પછી આપણે આગળ વધીએ તો પ્રકરણ નંબર 5 જે સરસ મજાનું પ્રકરણ છે, દુષ્પ્રેરણ. કયું છે? દુષ્પ્રેરણ. કલમ નંબર 107 દુષ્પ્રેરણની વ્યાખ્યા, 108 દુષ્પ્રેરક, 108A ભારત બહાર દુષ્પ્રેરણ, અને 114 મદદગારીની હાજરી ગુનાહિત સ્થળે, બરાબર.
ત્યારબાદ પહેલું પેટા પ્રકરણ આપણું 5A ગુનાહિત કાવતરું, કયું છે? ગુનાહિત કાવતરું. આવું સરસ મજાનું ચેપ્ટર અને એમાં બે જ કલમ 120A અને 120B. ઇંગ્લેન્ડને લાગુ પડે એમ ના હોય ભાઈ, કલમ આખી સમજવી પડે. ઇંગ્લેન્ડનો કોઈ વ્યક્તિ ભારતમાં આવે, ભારતમાં ગુજરાતમાં આવે, ગુજરાતમાં ભાવનગર આવે, ભાવનગરમાં ઘોઘા આવે અને ઘોઘાના દરિયા કિનારે નિષ્કલંક મહાદેવના મેળામાં કોઈનું મર્ડર કરે તો એ ઇંગ્લેન્ડનો વ્યક્તિ હોય તો એને લાગુ પડે. એવું ક્યાં કીધું? આઈપીસીમાં કીધું, કલમ નંબર 2માં કીધું. વિદેશી નાગરિકને લાગુ પડે જો એ ભારતમાં આવી કોઈ ગુનાહિત કૃત્ય કરે તો. અત્યારે આમાં ધ્યાન આપો, મજા આવશે. બરાબર, પહેલી વાર તૈયારી કરો છો ને તો ભણવામાં ધ્યાન આપો, મજા આવશે. ત્યારબાદ પ્રકરણ નંબર 6 મિત્રો. પ્રકરણ નંબર 6 એટલે રાજ્ય વિરુદ્ધના ગુનાઓ. રાજ્ય વિરુદ્ધના ગુનાઓ આમાં એક કલમ સ્ટાર કરવા જેવી નીકળે, બહુ અગત્યની, 124 છે. રાજદ્રોહની જોગવાઈ છે, રાજદ્રોહની જોગવાઈ છે. રાજદ્રોહ કોને કહેવાય? કે કેન્દ્રમાં જે યોગ્ય સરકાર બેઠી છે, તે સરકાર સમક્ષ કોઈ વ્યક્તિ એવા શબ્દ ઉચ્ચારે, ચેષ્ટાઓ કરે કે એના સંદર્ભે કોઈ પણ વસ્તુ બોલે કે જેથી એ સરકારને ધિક્કાર ઉત્પન્ન થાય, તિરસ્કાર ઉત્પન્ન થાય કે અનાદર ઉત્પન્ન થાય તેવું કોઈ પણ કૃત્ય કરે એને રાજદ્રોહ કહેવાય. એવું સરસ મજાનું આપણને ચેપ્ટર નંબર 6 ની અંદર આપ્યું છે. પ્રકરણ નંબર 7 મિત્રો. 7 એટલે સૈનિકોને લગતા ગુનાઓ. સૈનિકોને લગતા ગુનાઓ, બરાબર, ટૂંકમાં લખું છું, સૈનિકોને લગતા ગુનાઓ. ત્યારબાદ જો સ્ટાર કરવા જેવું એક પ્રકરણ આવતું હોય ને તો પ્રકરણ નંબર 8 છે, જાહેર સુલે શાંતિ વિરુદ્ધના ગુનાઓ. જાહેર સુલે શાંતિ વિરુદ્ધના ગુનાઓ પ્રકરણ નંબર 8, બહુ અગત્યનું. એમાં ગેરકાયદેસર મંડળી આવે, હુલ્લડ આવે અને બખેડો આવે. આ ત્રણ કરનાકો એટલે ઇનફ થઈ ગયું. તમારે એકાદ માર્ક કદાચ પ્રકરણ 8માંથી જાહેર સુલે શાંતિ વિરુદ્ધના ગુના કરવા હોય ને તો ચોક્કસ પૂછાય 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 એવું આ પ્રકરણ છે, પ્રકરણ નંબર 8. ત્યારબાદ મિત્રો પ્રકરણ નંબર 9, રાજ્ય સેવકે કરેલા અથવા રાજ્ય સેવક સાથે સંબંધિત ગુનાઓ. બરાબર, રાજ્ય સેવકે કરેલા અથવા રાજ્ય સેવક સાથે સંબંધિત ગુનાઓ રાજ્ય સેવકે કરેલા અથવા રાજ્ય સેવક સાથે સંબંધિત. 171 અને 171 બે કરનાકો એટલે પૂરું. રાજ્ય સેવકનો પહેરવેશ અને રાજ્ય સેવકનું નામ ધારણ કરવું, બહુ અગત્યનું. પછી આપણે મસ્ત ભણીએ, મસ્ત ભણીએ, ચિંતા ના કરો ભાઈ. આ તમને ખાલી 3 માર્ક પહેલા આપી દઉં, પછી બધું. ત્યારબાદ પ્રકરણ નંબર 9A, આ આપણું બીજું પેટા પ્રકરણ અને બધી એક્ઝામમાં આ વન લાઈનમાં પૂછાય છે પ્રકરણ. કારણ કે આપણી પરીક્ષા ક્યારે આવે? તો કે જ્યારે ચૂંટણી આવે ત્યારે આવે. આપણી પરીક્ષા ક્યારે આવે? તો કે કોઈ ચૂંટણી નજીક હોય ત્યારે આવે. એટલે ચૂંટણી વિષયક ગુનાઓ, ચૂંટણી વિષયક ગુનાઓ. એટલે કે એવું પૂછાય કે આઈપીસીમાં ચૂંટણી વિષયક ગુનાઓની જોગવાઈ કયા પ્રકરણમાં છે? તો 9A માં. બરાબર. ત્યારબાદ મિત્રો પ્રકરણ નંબર 10, રાજ્ય સેવકના કાયદેસરના અધિકારનો તિરસ્કાર કરવા બાબતે. શું છે? તિરસ્કાર કરો રાજ્ય સેવકના અધિકારનો કાયદેસર. આમાં એક કલમ કોરોના સાથે સંકળાયેલી, 188, 186, આ બધી તમારા માટે સ્ટાર કરવા જેવી. 189, આમાંથી એકાદી પીએસઆઈમાં પૂછાય. 188 જાહેરનામાનું ઉલ્લંઘન કરે તો આપણે ખબર ને, રાત્રિ દરમિયાન કરફ્યુ હોય અને રાત્રે બહાર નીકળવાની મનાઈ હોય, નીકળે તો 188ની ધારા લાગે. 186 એવી છે કે રાજ્ય સેવકને પોતાની ફરજમાં અડચણ કરવા બાબતે, અડચણ કરી ધમકી આપે તો 189 આવી કલમો છે. કોઈ રાજ્ય સેવકને અડચણ કરીને મારે તો એ 332માં વ્યથામાં આવે, બહુ મારે તો 333 મહાવ્યથામાં આવે. આ બધી રાજ્ય સેવક સાથે સંબંધિત કલમો છે. આ પ્રકરણ નંબર 16માં આવશે. બરાબર, પણ આ પ્રકરણ 10માંથી આટલું કન્ટેન્ટ તમારે યાદ રાખવું પડે. ત્યારબાદ મિત્રો પ્રકરણ નંબર 11, ખોટા પુરાવા અને જાહેર ન્યાય વિરુદ્ધના ગુનાઓ 191, 92, 93 ખોટો પુરાવાની જોગવાઈ આપી છે. બરાબર, વિડીયો ડિલીટ નહીં થાય, વિડીયો પડ્યો રહે એક્ઝામ સુધી. એક્ઝામ દઈને બહાર આવો ને ત્યારે વિડીયોમાં જોજો કેટલા માર્કનું છે. બરાબર, ત્યારે હું પાછો એક વિડીયો બનાવીશ. ત્યારબાદ પ્રકરણ નંબર 12 મિત્રો, કાંઈ કામનું નથી આપણા માટે, હકીકતમાં અડાય નહીં, હું તો ના પાડું. સિક્કાઓ અને સરકારી સ્ટેમ્પ સંબંધિત ગુનાઓ, સિક્કાઓ અને સરકારી સ્ટેમ્પ સંબંધિત ગુનાઓ. 13 બોલો એટલે ત પહેલાં આવે. પ્રકરણ નંબર 13 પણ આપણા માટે કામનું નથી, કારણ કે પોલીસમાં ડાયરેક્ટ કાર્યવાહી ના કરી શકે.
બરાબર ને? તો એવું 13 એટલે તોલ માપ સંબંધિત ગુનાઓ, તોલ માપ સંબંધિત ગુનાઓ એટલે પ્રકરણ નંબર 13. 14 માંથી કદાચ પ્રશ્ન પૂછાય, કોરોનાને લગતું જોગવાઈ છે એટલે 14 એટલે જાહેર આરોગ્ય, જાહેર આરોગ્ય, સલામતી, સલામતી, શિષ્ટાચાર, શિષ્ટાચાર અને નીતિમત્તાને લગતા ગુનાઓ, નીતિમત્તાને લગતા ગુનાઓ 268, જાહેર ત્રાસદાયક કૃત્ય 269, જિંદગીને જોખમમાં મૂકે તેવા રોગોનો ફેલાવો કરવો 269. બરાબર, સરસ મજાની. હાર્દિક પટેલ ઉપર લાગી હતી પણ સાબિત નથી થયું. હો ભાઈ, હાર્દિક પટેલ રાજદ્રોહનો આરોપી નથી. ત્યારબાદ મિત્રો ચેપ્ટર નંબર 15, પ્રકરણ નંબર 15 આવે એટલે 4 કલમો વાળું નાનું ચેપ્ટર એટલે ધર્મ સંબંધિત ગુનાઓ, ધર્મ સંબંધિત ગુનાઓ 295 બિનજામીન પાત્ર ગુનો છે. કોઈ વર્ગના લોકોના ધર્મનું અપમાન કરવાના ઈરાદે ધાર્મિક સ્થળોને અપવિત્ર કરે તો આ 295 લાગે. 296 ધાર્મિક મંડળીને અડચણ કરે, 297 કબ્રસ્તાનમાં અપપ્રવેશ કરવે અને 298 ધાર્મિક મંડળીને અડચણ કરી ગુનાહિત ધમકી આપે. હવે સ્ટાર કરવા જેવું પ્રકરણ જો આવતું હોય ને તો એ આ 16 છે. કોઈ પેપરશેટ એવો ન હોય, કોઈ પેપરશેટ એવો ન હોય પ્રકરણ 16 એક પ્રશ્ન ના પૂછે. હું તો એમ કહું કે પ્રકરણ 16 બે માર્ક હોય, બે માર્ક હોય. પૂછવું હોય તો 4 માર્કે પૂછાય, આપણે તો કાંઈ ના પાડવાનું નથી. પણ 16 એટલું અગત્યનું કે રોજ બરોજ બનતા ગુનાઓ એટલે પ્રકરણ નંબર 16, માનવ શરીર, માનવ શરીરને અસર કરતા ગુનાઓ, અસર કરતા ગુનાઓ. જો આખા ચેપ્ટરોની માહિતી આપું છું, તમને એકાદ માર્ક અપાવશે. માનવ શરીર સાથે સંબંધિત ગુનાઓ, બળાત્કાર આવે, મર્ડર આવે, સાપરાધ મૃષ્યદ આવે, વ્યથા આવે, મહાવ્યથા આવે, ગેરકાયદે અવરોધ આવે, અટકાયત આવે, અપહરણ આવે, અપનયન આવે, હુમલો આવે, છેડતી આવે, આ બધું પ્રકરણ નંબર 16 અંદર આવે. એવું જ રોજ બરોજ બનતા ગુનાઓ એટલે સ્ટાર કરવા જેવું ચેપ્ટર મિત્રો પ્રકરણ નંબર 17. 17 એટલે હવે શરીર સાથે થઈ ગયું હોળ અને 17 એટલે મિલકત ચોરી વિષયક ગુનાઓ, મિલકત ચોરી વિષયક ગુનાઓ. કેવા ગુનાઓ? મિલકત ચોરી વિષયક ગુનાઓ. ખોટી કોમેન્ટ ના કરો, ભણવામાં ધ્યાન આપો, મજા આવશે. ત્યારબાદ 18 દસ્તાવેજો અને માલ નિશાની સંદર્ભેના ગુના છે. દસ્તાવેજો કાંઈ કામનું નહીં, અડવાનું નહીં, દસ્તાવેજો અને માલ નિશાની સંદર્ભે, માલ નિશાની સંદર્ભેના. 19 અટતા નહીં, 19 પણ અટતા નહીં. નોકરી કરારના ગુનાહિત ભંગ, નોકરી ભંગ, નોકરી કરારના ગુનાહિત ભંગ બાબતની જોગવાઈ 19. 20 અડવાનું, કારણ કે આના વગર તો કોને ના ચાલે. પ્રકરણ નંબર 20 એટલે લગ્ન વિષયક ગુનાઓ. કેવા ગુનાઓ? લગ્ન વિષયક ગુનાઓ પ્રકરણ નંબર 20. અને આપણું છેલ્લું પેટા પ્રકરણ 20A બહુ બધી વખત પૂછાઈ ગયું, એક જ કલમ વાળું પ્રકરણ એટલે કે 498A. જો તમે ન્યૂઝપેપર રીડ કરતા હો તો ન્યૂઝપેપરની અંદર એક વીકમાં તમારા જિલ્લામાં આ ગુનો હોય, 498A, પતિ અથવા પતિના સગા દ્વારા તેણીને ત્રાસ આપવા બાબત, પતિ અથવા પતિના સગા દ્વારા તેણીને ત્રાસ આપવા બાબત. એટલે આ 20A એટલે પતિ અથવા પતિના સગા દ્વારા તેણીને ત્રાસ આપવા બાબત, એવું જ હેડિંગ છે. મિત્રો 21 છે બદનક્ષી, પ્રકરણ નંબર 21 એટલે કે બદનક્ષી. બરાબર, બદનક્ષી ભાઈ. પ્રકરણ નંબર 22 ગુનાહિત ધમકી, ધમકી, અપમાન, અપમાન અને ત્રાસ સંદર્ભેની જોગવાઈ છે, ત્રાસ સંદર્ભેની જોગવાઈ છે. અને આપણું આઈપીસીનું છેલ્લું પ્રકરણ મિત્રો ગુનો કરવાની કોશિશ, ગુનો કરવાની કોશિશ. ચાલો મિત્રો, બે માર્ક તમારા થઈ ગયા. પહેલું મેં આઈપીસીનું હેડિંગ બાંધ્યું, એમાંથી બે માર્ક, એક માર્ક થયો અને એક માર્ક આ પ્રકરણો. જો બે પેજ છે આ, ટોટલ 23 પ્રકરણ અને 3 પેટા પ્રકરણ તમારી સમક્ષ મેં રજૂ કર્યા. હવે તમારે હું સમજવું છે, તમે મને કહો. બરાબર, બધા બહુ કોમેન્ટ કરે, ટાઈમ પાસ વાળા જ લાગે છે બધા. ભરતી એના ટાઈમે આવશે. યસ, જયવીરસિંહ જાડેજા રાઈટ છે. ચાલો પહેલાં લાઈક આપો, જેટલાને બાકી છે એકવાર લાઈક આપો, પછી આપણે હજી હવે ભણવાનું, હવે કન્ટેન્ટવાળું ભણવાનું. અત્યારે મારે પહેલાં હું સિક્યોર થઈ જાઉં એટલા માટે મેં બે માર્ક આપી દીધા. બરાબર, હવે લેવાની જવાબદારી તમારી. 3 પેજ છે, બે માર્ક છે, 3 જ પેજ. જો પહેલું પેજ આમાંથી એક માર્ક હશે, આ આંકડાકીય બાબતમાંથી એક માર્ક હશે, બે માર્ક.
અને ત્રીજું એટલે પ્રકરણ આધારિત પ્રશ્ન. તો આ પ્રકરણમાંથી 23 ને 3 બીજા એટલે 26 પ્રકરણ મેં કીધા, એમાંથી એક માર્ક એટલે 3 માર્ક થઈ ગયા. 3 માર્ક બધા યાદ રહી ગયા. એકવાર મોઢે લખવાનો પ્રયાસ કરજો એટલે ખબર પડી જશે. બરાબર ભાઈ, 310 ને 315 ક્યારના પૂછે છે? 310 ઠગ છે, શરીર સંબંધિત ગુનો છે, અને 415 છે એ ઠગાઈ છે, એ મિલકત ચોરી વિશે એક ગુનો છે. બરાબર મિત્ર, ઓકે લાઈક આપો ફટાફટ, ઓછી છે, બહુ લાઈક ઓછી છે. બરાબર 1000 તો પૂરી થવી જ જોઈએ ભાઈ, 1000 તો પૂરી થવી જ જોઈએ, તો જ મને મજા આવશે. બરાબર 860 લાઈક છે, નવા જોડાતા જાય તો 1000 સુધી પહોંચાડવાની છે. અને જો આટલું યાદ રાખજો, હું કાયદા સપ્તાહ 7 દિવસ ડેઇલી અલગ અલગ કાયદા સાથે આવીશ, પણ અત્યારે જેટલા લાઈવ છે ને એ બધા મિત્રોએ કાલે સવારે જાગીને ચા નાસ્તો કરીને જે થંબેલ મુકાય છે ને એને શેર કરજો, ને કાલે તમારા મિત્રોને લઈને આવજો. તમારી પાસે 1 રૂપિયો ફી નથી લેવાની, એટલું યાદ રાખજો, 1 રૂપિયો ફી નથી લેવાની. ફ્રી ઓફ કાયદા સપ્તાહ બાય જાડેજા શક્તિશી સાથે મજા જ આવશે ભાઈ. બરાબર જે ફેક્ટ વસ્તુ હશે એ આપતો જઈશ. ભરતી ક્યારે આવશે વિજયભાઈ રૂપાણીને ખબર હોય, અમે ના જવાબ દઈ શકીએ ભાઈ. અમારું કામ ભણાવવાનું, તમારું કામ ભણવાનું, જો તમારે ભણવાની ઈચ્છા હોય તો, નકર તમે ચેનલ મૂકીને જઈ શકો છો, વિડીયો ખોટું નેટ ના બાળતા. સાચો વર્ગ જે છે ને એ 800 ને ઉપર છે, એમાંથી 800 જણા સાચા, બાકી અમુક કોમેન્ટોવાળા જ છે. ખોટી બહુ કોમેન્ટ થાય ને અહીંથી અમારા, યસ યસ, ખોટા બ્લોક થઈ જાઓ, એની કરતાં અહીંયા ધ્યાન આપો, મજા આવશે. શું ભણવું છે બોલો હવે, ચેપ્ટર 16 સમજાવો. ચાલો રાહુલભાઈની ફરમાઈશ પૂરી કરીએ. ઓકે ચાલો, પ્રકરણ નંબર 16. કાક અઘરું કીધું હોત તો આ તો હાવ હેલું છે ભાઈ. પ્રકરણ નંબર 16 એટલે માનવ શરીરને અસર કરતા ગુનાઓ. માનવ શરીરને અસર કરતા ગુનાઓ, આ તો યાર તમે ડેઈલી ન્યૂઝપેપરમાં ક્યાંક જોતા હશે. પ્રકરણ 16માં કેટલી કલમ છે? 299 થી 377 કલમો છે ટોટલ. બરાબર ટોટલ આટલી કલમો છે. હવે યાદ રાખજો, યાદ રાખજો. હવે આપણે સ્ટાર્ટ કરીએ પ્રકરણ નંબર 16. તમે કીધું એમ, બસ હવે અહીંયા ધ્યાન આપો, પછી લઈશ તંત્ર, હું જતો નથી રહેતો, અહીંયા જ છું. આ લેક્ચરની PDF પણ તમને અભયમ એકેડમીની ટેલિગ્રામ ચેનલમાં મળી જશે, ચિંતા ના કરો. હવે લેક્ચરમાં ધ્યાન આપો, મજા આવશે. જો સાચા વિદ્યાર્થી છો તો લેક્ચરમાં ધ્યાન આપો, ખૂબ મજા આવશે. બરાબર લેક્ચર ભરો એટલે મજા આવશે. ચાલો પહેલી તે 299 હું આખા પોઈન્ટ પાડીને સમજાવી દઉં એટલે તમને મજા આવશે. ચાલો એક નવી રીતથી સમજીએ. પહેલો ગુનો જોઈએ, સાપરાધ મનુષ્યવધ. સાપરાધ મનુષ્યવધ, પહેલા આની કલમો કહી દો ને પછી સમજાવી દો. બરાબર 299માં મિત્રો એની વ્યાખ્યા આપી છે, કલમ નંબર 304માં એની શિક્ષા આપી છે, શિક્ષા આપી, અને 308ની અંદર મિત્રો સાપરાધ મનુષ્યની કોશિશ આપે. ચાલો આટલું યાદ રહી જાય. બરાબર આ 3 કલમો યાદ રહી જવી જોવે. બરાબર સાપરાધ મનુષ્ય સાથે જો સાચા વિદ્યાર્થી હો તો કોમેન્ટ 5 મિનિટ બંધ કરી દો અને સમજવામાં ધ્યાન આપો. સાપરાધ મનુષ્યવત કોને કહેવાય? ગુનાહિત મનુષ્યવત જેને કહીએ છીએ, ગુનાહિત મનુષ્યવત જેને કહીએ છીએ. મિત્રો અહીં મારવાનો ઈરાદો ના હોય, શબ્દ ઉપર ભાર આપજો, મારવાનો ઈરાદો ના હોય, પણ જે વ્યક્તિ કૃત્ય કરે છે એના પરિણામનો ખ્યાલ હોય કે હું આ કૃત્ય કરું છું, એનાથી કોઈ વ્યક્તિને વ્યથા, મહાવ્યથા કે વ્યક્તિનું મૃત્યુ પણ થવાની સંભાવના છે, તેમ છતાં એ કૃત્ય કરીને કોઈ વ્યક્તિનું મૃત્યુ થઈ જાય તો એને સાપરાધ મનુષ્યવત કહેવાય. આજથી 2 દિવસ પહેલા આમાંથી 800 જણા છે ને એમાંથી 500 જણા પાસે વોટ્સઅપમાં વિડીયો આવ્યો હશે. વિડીયો એવો હતો કે બે ફ્રેન્ડ બેઠા હતા, સોંગ બનાવતા હતા, વિડીયો બનાવતા હતા બે ફ્રેન્ડ. એમાં એક વ્યક્તિ પાસે, એક છોકરા પાસે બંદૂક હતી. શું હતું? રિવોલ્વર હતી, ઓરિજિનલ રિવોલ્વર. અને પછી એ રિવોલ્વરમાં ગીત બનાવતા તે દરમિયાન સોફા ઉપર બેઠો અને પછી ટ્રિગર દબાઈ ગયું અને એના મિત્રનું મૃત્યુ થઈ ગયું, લોહી ઉડ્યું. આ હકીકતમાં એડિટિંગ હતું, આ વિડીયો સાચો નહોતો. પછી એના મિત્રોએ ને એણે પોતે વિડીયો મૂક્યો કે આ વિડીયો ખોટો શેર ના કરતા, ખોટું છે આ, અમે બંને જીવતા જ છીએ, આવો વિડીયો પણ મૂક્યો એણે. પણ એવું જો થાય ને તો એને સાપરાધ મનુષ્યવત કહેવાય. મારવાનો ઈરાદો ના હોય પણ એ કૃત્ય કરે છે એના પરિણામનો ખ્યાલ હોય કે હું આવું કરીશ તો આવું થશે,
તો એને સાપરાદ મનુષ્યોત કહેવાય. દાખલા તરીકે તમે બે મિત્રો તળાવના કિનારા ઉપર ઊભા છો, તમારા મિત્રને ધક્કો આપો, ઠંડીમાં થરથરી જાય એટલા માટે ધક્કો આપ્યો, પણ ધક્કો આપતી વખતે વિચાર આવ્યો કે આ વ્યક્તિને તરતા આવડતું હશે કે નહીં આવડતું, તેમ છતાં માર્યો અને એનું બુડી જવાથી મૃત્યુ થયું. સાપરાધ મનુષ્યો જ છે, મર્ડર ના કહેવાય, મર્ડર ના કહેવાય. રાજકોટના પીએસઆઈ પોતાની સર્વિસ રિવોલ્વર સાફ કરતા હતા, એ દરમિયાન એક સ્પાનો વેપારી, રાજકોટનો સ્પાનો વેપારી એ પીએસઆઈને મળવા આવે છે. પીએસઆઈ પોતાની સર્વિસ રિવોલ્વર સાફ કરતા તે દરમિયાન ટ્રિગર દબાઈ ગયું, ઓલા સ્પાના વેપારી મહેશ નામના વ્યક્તિને અહીંયા ગોળી વાગી, આ પીએસઆઈ ઉપર 304 લાગી. સાપરાધ મનુષ્યો, આને મર્ડર ના કહેવાય, મર્ડર ના કહેવાય. લગ્ન પ્રસંગ દરમિયાન જે હવામાં ફાયરિંગ કરતા હોય વ્યક્તિઓ એની ઉપર પણ 308 લાગે, અને જો કોઈનું મૃત્યુ થાય દાંડિયારસમાં તો 304 લાગે. આ સાપરાધ મનુષ્યો જ છે. તમે ખેતર ફરતે જે ઝટકા મશીન ગોઠવો છો, એ ઝટકા મશીન ના ગોઠવો, પરંતુ ત્યાં કરંટ ગોઠવો અને કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય તો એ મિત્ર સાપરાધ મનુષ્યવત છે. ધીમું ઝેર આપવું, ખાડો ખોદવો, આવા બધા આદર્શની અંદર, આદર્શની જે બુક છે કાયદાનો, જેને લીથો કહેવાય, એની અંદર આવા બીજાય ઉદાહરણો જે સમજાય નહીં એવા, ખાડો ખોદવો ને આવું ને તેવું. પણ આપણે આપણું દેશ યાદ રાખો ને, હવામાં ફાયરિંગ કરવું સીધો યાદ રેક નો રે, મારવાનો ઈરાદો ના હોય. ચાલો આ પહેલી કલમ તમને સમજાણી હશે તેવી આશા રાખું છું. ત્યારબાદ મિત્રો ખૂન છે. ખૂનને તો કોને ન ખબર પડે, મર્ડર, મર્ડર એટલે કે ખૂન. કલમ નંબર 300માં વ્યાખ્યા આપી. શું આપ્યું? વ્યાખ્યા આપી. 302માં શું આપ્યું? એની શિક્ષા આપી, શિક્ષા આપી. અને 307માં શું આપ્યું મિત્રો? હાફ મર્ડર. હાફ મર્ડર એટલે મિત્રો કોશિશ, તમે જેને કહો છો એ. મર્ડર કોને કહેવાય? મર્ડર કોને કહેવાય? મારવા ધારેલ વ્યક્તિને સીધો મારી નાખવો એટલે મર્ડર. ઓચિંતા ઉશ્કેરણ, જો પહેલેથી ઈરાદો નાય હોય મર્ડરમાં, યાદ રાખજો, પહેલેથી ઈરાદો નાય હોય. દાખલા તરીકે રમેશ અને શીતલ બંને પૈસાની લેવડ દેવડ કરતા હતા. રમેશ અને શીતલને ઓચિંતાનો ઉશ્કેરાટ થયો, બંને ગાળાગાળી આવી ગયા, અને રમેશે પોતાના કમરે રાખેલી ચપ્પુ કાઢીને શીતલને સીધી મારી, અને શીતલનું ત્યાં ત્યાં મૃત્યુ થયું. તો ઓચિંતા ઉશ્કેરાટના કારણે પણ મર્ડર થઈ શકે, પૂર્વ આયોજન ના પણ હોય. મર્ડર તો બધાને ખબર છે ભાઈ, આ મર્ડર. ત્યારબાદ હજી આગળ જોઈએ, હજી આગળ જોઈએ, બરાબર. કલમ નંબર 304A એટલે મિત્રો બેદરકારીથી મૃત્યુ. જો આમાંય માણસનું મૃત્યુ થાય છે, હવે આ બેદરકારીથી મૃત્યુ એટલે ઈરાદાપૂર્વક ન હોય, બેદરકારી નીવડી હોય ને કોઈનું મૃત્યુ થાય તો એને બેદરકારીથી મૃત્યુ કહે. બે વર્ષની સજા થાય, સૌથી ઓછી સજા આમાં થાય, બે વર્ષની થાય. મિત્રો હિટ એન્ડ રન, જેના હિટ એન્ડ રન કેસ કહીએ છીએ ને, ઈ આ 304A હિટ એન્ડ રન કેસ. જીપી એક્ટ ની અંદર પણ અલગ આપી, મોટર વ્હીકલ અધિનિયમ ની અંદર પણ આપી છે. મોટર વ્હીકલ અધિનિયમ જે છે ને, વાહન વ્યવહાર સાથેનો સંકળાયેલો કાયદો, પીએસઆઈની અંદર મોટર વ્હીકલ અધિનિયમ આવે, એની અંદર પણ હિટ એન્ડ રન કેસ છે. પણ અહીંયા આપણે બેદરકારીથી મૃત્યુ જોઈએ, તો જ્યાં પણ બેદરકારી નીવડી હોય એની ઉપર લાગે. તક્ષશિલા સુરતની અંદર જે અગ્નિકાંડ થયો ટ્યુશન ક્લાસીસની અંદર, એમના ઉપર 304A લાગી, બેદરકારી, બરાબર. ત્યારબાદ મિત્રો સ્ટાર કરવા જેવી એવી ને એવી એક જોગવાઈ, 304B, દહેજ મૃત્યુ, બોલે તો ડાવરી ડેથ. શેની છે? દહેજ મૃત્યુ, બોલો તો ડાવરી ડેથ, ડાવરી ડેથ. હવે આંકડાકીય પ્રશ્નની વાત આપણે કરી હતી, તો અહીંયા એક મુદ્દો ઉમેરી દઈએ કે દહેજ મૃત્યુમાં લગ્નગાળો, દહેજ મૃત્યુ લગ્નગાળો કેટલો? 7 વર્ષ અથવા 7 વર્ષથી ઓછો. આ દહેજ મૃત્યુ તમને ખબર જ હોય મિત્રો, દહેજ મૃત્યુ શું છે? તો લગ્નના 7 વર્ષની અંદર પતિ અથવા પતિના સગા દ્વારા વારંવાર દહેજની માંગણી થતી હોય, તો એને એ સ્ત્રી દહેજના કારણે જો આપઘાત ઓહરી લે તો આ 304B લાગે. 113B ભારતીય પુરાવા અધિનિયમની અંદર છે કે દહેજ મૃત્યુ અંગે અનુમાન, દહેજ મૃત્યુ અંગે અનુમાન 7 વર્ષ સુધીની, બરાબર. તો આ 304B. ત્યારબાદ મિત્રો 310 અને 311 ટૂંકમાં હું સ્ટાર કરીને વાઇટ મૂકું તો ઠગ. શેની છે? ઠગ. 310માં ઠગની વ્યાખ્યા અને 311માં ઠગની શિક્ષા. હમણે એક ભાઈ કોમેન્ટ કરતા તેનો જવાબ અહીંયા મળી જાય, એનો જવાબ અહીંયા મળી જાય. ધ્યાન આપજો, ખૂબ મજા આવશે, બરાબર, ખૂબ મજા આવશે. મિત્રો ઠગ કોને કહેવાય? ઠગ એટલે શું અને ઠગાય એટલે શું? બહુ ફેર છે. ઠગ એ શરીર સંબંધિત ગુનો છે, પ્રકરણ નંબર 16 310. ઠગાય એ મિલકત ચોરી વિશે ગુનો છે, ચેપ્ટર નંબર 17 415.
હવે વિચાર આવી ગયો કે અલગ છે. ઠગાય એટલે છેતરપિંડી થાય, અને અહીંયા ઠગ એટલે ઠગ કોને કહેવાય? તો કે બાળ ચોરી કરી બાળકને અપંગ બનાવી તેની પાસે ભીખ મગાવવાનું કોઈ કૃત્ય કરે ને તો એને ઠગ પ્રકારનો ગુનો કર્યો કહેવાય. ખૂન સાથે લૂંટ કરે ને તો એને ઠગ પ્રકારનો ગુનો કર્યો. ખૂન સાથે લૂંટ કરે તો એને ઠગ પ્રકારનો, અથવા તો બાળ ચોરી કરી બાળકને અપંગ બનાવી તેને ભીખ મગાવવાનું કોઈ કૃત્ય કરે તો એને ઠગ પ્રકારનો ગુનો કર્યો કહ્યો કહેવાય. મિત્રો, આમનમ લાઈવ ની અંદર જોડાયેલા રહેજો. આ કાયદા સપ્તાહ ચાલુ છે, અને કાયદા સપ્તાહનો પહેલો લેક્ચર એટલે કે આપણો આઈપીસી નો આવતીકાલે 9 વાગે પણ આપણે સીઆરપીસી સાથે મળશું. આ રીતે પીએસઆઈ ના 7 કાયદાઓ સાથે આપણે મળવાનું છે. ખૂબ મજા આવશે. તમારી પાસેથી 1 રૂપિયો પણ લેવાનો નથી. અત્યારે 1K તમે પૂરું કર્યું, કાલે આમાંથી ડબલ થાય એવો પ્રયાસ કરજો. બસ મારે તમારો આ પ્રેમ જોતો છે. બાકી હું તમારી સાથે આ કાયદા સપ્તાહ મસ્ત રીતે પૂરું કરીશ. મેં અગાઉ પણ કીધું છે કે આ કેટલા માર્કનું તમારે કામનું છે એ. આગળ વધીએ. ઠગ પછી મિત્રો સરસ મજાનો પોઈન્ટ આવે, ગર્ભપાત. શું આવે? ગર્ભપાત. હવે ગર્ભપાતના ગુના એટલે મિત્રો 312, 313, 315 અને 317 અને 318. બરાબર. 312, 313 સ્ત્રીની સંમતિથી ગર્ભપાત કરાવો સ્ત્રીની સંમતિ વિના. હા, પ્રકરણ નંબર 20 જીગરભાઈ સમજાવું, હમણાં સમજાવું. આ પૂરું થાય ને એટલે જીગરભાઈ તમારું પ્રકરણ લઈ લો. હવે કોમેન્ટ ના કરતા પ્લીઝ. મારા ભાઈ તરીકે તમારું પ્રકરણ 20 આખું સમજાવી દઈશ, પણ અત્યારે આમાં ધ્યાન આપો. હું છોડીને નહીં જાઉં, બસ ગેરંટી છે. હું એક રાજપૂત છું અને હું બોલીશ એ પૂરું કરીને જઈશ, એ ગેરંટી છે. આ 7 સપ્તાહમાં જો તમને એમ ના થઈ જાય કે ના કાયદો ભણવો તો શક્તિસિંહ પાસે આવું ના થઈ જાય તો તમે મને યાદ કરજો. બસ આ પ્રકરણ 20 આવી જાય, ચિંતા ના કરતા. 300 હાથ બાકી નથી રહી ગઈ ભાઈ. હિંમતભાઈ આ રહી 300 હાથ જોરે. કોઈ દિવસ બાકી ના હોય મિત્ર, આઈએમપી વાળી છે, કોઈ દિવસ હું ના મૂકું. છેલ્લા 6 વર્ષથી કાયદો ભણાવું છું, ભલે નાનો છોકરો લાગુ ને તમને, પણ છેલ્લા 6 વર્ષથી ભણાવું છું આ ફિલ્ડ સાથે. બરાબર, આમાં નિપુણ થઈ ગયો છું. અડધી રાતે કોઈ ગલ્લાવીને કહેવાય કે ભાઈ આમાં હું આવે, તો હું એને એમ જ કહું કે આમાં 354D આવે. સ્ટોકિંગ તું વાહે ગયો તો ને, 354D જ લાગે એ, એટલી તો ભાઈ મારામાં છે. બરાબર, ત્રેવડ. ચાલો ગર્ભપાત 312, 313 સ્ત્રીની સંમતિથી ગર્ભપાત, સ્ત્રીની સંમતિ વિના ગર્ભપાત. 315 બાળક જીવતું ના જન્મે અથવા જન્મ્યા પછી મરી જાય તેવું કોઈ કૃત્ય કરે. 317 બાર વર્ષથી નાના બાળકને અરક્ષિત જગ્યાએ ત્યજી દેવું, છોડી દેવું અથવા મૂકી દેવું તેના વાલી દ્વારા. અને 318 મૃતદેહનો ચોરી છુપી રીતે નિકાલ કરવો. ગર્ભપાત બહુ અગત્યનું નથી, પણ અગત્યનું હોય એવું પ્રકરણ નંબર 16ની અંદર હજી એક વસ્તુ આવે છે, વ્યથા અને મહાવ્યથા. એક સરસ મજાનો ટોપિક આવે, વ્યથા અને મહાવ્યથા. આની પહેલાના લેક્ચરના પણ મેં વાત કરી હતી ને આને કઈ રીતે યાદ રાખવું. ઓનલાઈનમાં યાદ રાખવાનું અને અંદરના મુદ્દા યાદ રાખવાનું. વ્યથા કોને કહેવાય, મહાવ્યથા કોને કહેવાય એની માહિતી પછી આપું. પહેલા કલમ જોઈએ. જો એકડા આવડતા હોય કલમો યાદ રહે. 319, 320, 321 અને 322. જો આવી રીતે તફાવતની શ્રેણીમાં બનાવી નાખો. 323 આવે ને એટલે અહીં રોકાઈ જવાનું. 324, 323 ની સામે 325 એકડા જ મૂકવાના, જો બીજું કાંઈ નથી. 326 અહીં, 332 અને અહીં 333 અને 326 એ નવી ઉમેરેલી કલમ અને 326B. ચાલો હવે આને વિગત પૂરી કરીએ. જોજો, એક હારે 12 કલમ થઈ, જોઈ લો. એક હારે 12 કલમ થઈ, કેમ યાદ ન રે? બે વખત લખો યાદ રે, શું કરવાના રે? એક માર્ક લેવો છે તો આના પાછળ મહેનત કરવી પડશે. બાકી અઘરું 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 તો બધા કહે ભાઈ, આમાં અઘરું કાંઈ નથી. કાયદો એ શબ્દની રમત છે, બીજું કાંઈ નથી. એકડા ગોઠવતા શીખી જાઓ, કાંઈ નથી. જો આ 12 કલમ મૂકી જોજો, હવે કાંઈ નથી. આ વ્યાખ્યા 319માં વ્યથાની વ્યાખ્યા, સામેની સાઈડમાં 320માં મહાવ્યથાની વ્યાખ્યા. આ 321 એટલે કે સ્વેચ્છાપૂર્વક વ્યથા કરવા બાબત, સ્વેચ્છાપૂર્વક વ્યથા કરવા બાબત. તો અહીંયા 322 એટલે સ્વેચ્છાપૂર્વક મહાવ્યથા કરવા બાબત. અહીં મિત્રો 323માં વ્યથાની શિક્ષા, તો અહીં 325માં મહાવ્યથાની શિક્ષા. ત્યારબાદ મિત્રો આગળ જાઓ તો 324 એટલે ભયંકર હથિયાર વડે વ્યથા કરવા બાબત, ભયંકર હથિયાર વડે વ્યથા કરવા બાબત. અને 326 એટલે ભયંકર હથિયાર વડે, ભયંકર હથિયાર વડે મહાવ્યથા કરવા બાબત. 323 એટલે કે રાજ્ય સેવકને પોતાની ફરજમાં અડચણ કરી વ્યથા કરવી. 333 વિઠ્ઠલ તીડી,
વિઠ્ઠલ તીડી યાદ આવે કે ન આવે? તો આ 383 એટલે રાજ્ય સેવકને પોતાની ફરજમાં અડચણ કરી, રાજ્ય સેવકને પોતાની ફરજમાં અડચણ કરી મહાવ્યથા કરવા બાબત. અને આ નવી ઉમેરેલી કલમ 326A અને 326B એસિડ એટેક. સપાક પિક્ચર જોયું? સપાક, તો સપાક પિક્ચર ની અંદર આવે એસિડ કે તેજાબ એટેક, એસિડ કે તેજાબ એટેક. આવી રીતે તમે જો આ 1 અને 12 કલમ યાદ રાખી શકો. વ્યથા કોને કહેવાય? 1 લાફો માર્યો તમે મને તો આ વ્યથા છે, લાફો માર્યો મારો દાંત પડી ગયો તે મહાવ્યથા છે. આ 1 પોઈન્ટ યાદ રાખો કે 20 દિવસ કરતા વધારે દુખે તેને મહાવ્યથા કહેવાય. મારી ભાષા છે, કાયદાની ભાષામાં એવું કહેવાય કે 20 દિવસ કરતા વધુ શારીરિક પીડા થાય તો તેને મહાવ્યથા કહેવાય. ઈથ્યું ને 20 દી દુખે. તમે મને પાઇપ માર્યો, મને ફ્રેક્ચર થયું, 20 દીનો પાટો આવ્યો, 20 દિવસનો પાટો આવ્યો તો એને મહાવ્યથા કહેવાય. ચાલો આંકડાકીય બાબતમાં એક નવો પોઈન્ટ મળ્યો આપણને મિત્રો, ઉમેરી દઈએ. તો મિત્રો અહીંયા શું? મહાવ્યથા કેટલા દિવસ શારીરિક પીડા? 20 દિવસ શારીરિક પીડા. કેટલા દિવસ? 20 દિવસ શારીરિક પીડા. મિત્રો ચાલો આગળ વધીએ. મહાવ્યથાનો કન્ટેન્ટ જોયા બાદ હવે આપણે આગળના પોઈન્ટ ઉપર જઈએ. તો મિત્રો ગેરકાયદે અવરોધ અને ગેરકાયદે અટકાયત, જો કેટલો ડિફરન્સ છે. પેલા તો એ કહી દઉં કે એકડા આવડે તો ગોઠવી શકો. 339 અને 340, 341 અને 342 અને 343. લ્યો આ તમારી પાંચે પાંચ કલમ આવી ગઈ. આપણી વચ્ચે કુલદીપ સર આવ્યા છે અત્યારે મોડી રાત્રે, વાંચતા હશે લાઇબ્રેરીમાં. વેલકમ કરું છું કુલદીપસિંહ મકવાણાને, તમારા વારસાના ખૂબ જ સારા એવા ફેકલ્ટી. તો 1000 જણા છો એ બધા એક વખત કુલદીપ સરને વેલકમ કરી દો. મારી સમક્ષ અત્યારે ઊભા છે, બરાબર 1100+. થેન્ક યુ, આભાર. આવો ને આવો, જો પ્રેમ મળશે તો આપણે આ કાયદા સપ્તાહને એવી રીતે ઉજવણી કરશું અને એવી રીતે આપણે ડાક વગાડશું કે એની ડાકની સીમા તમારી પરીક્ષાની અંદર એટલા માર્ક ચોક્કસ લઈને આવશે, બરાબર છે? તો ચાલો જોઈ લઈએ. જો આ પાંચે પાંચ વસ્તુ, ગેરકાયદે અવરોધ, ગેરકાયદે અટકાયત. ગેરકાયદે અવરોધ કોને કહેવાય? તો કે દાખલા તરીકે હું આ દિશામાં જાઉં છું, મને અહીંયા કુલદીપભાઈ અટકાયો, કુલદીપ સરે અટકાયો, ભાઈ તારે આ દિશામાં નથી જવાનું, તો હું પાછો વળીને ઓલિકાથી જઈ શકું. વ્યક્તિને ચોક્કસ એક દિશામાં જવાનો હક હોય એ દિશામાં જતો અટકાવવો એટલે ગેરકાયદે અવરોધ, એટલે ગેરકાયદે અવરોધ. પણ જે વ્યક્તિને દાખલા તરીકે અહીંયા એક રૂમ છે, આ રૂમની બહાર જ મને જતો અટકાવવામાં આવે તો એને શું કહેવાય? ગેરકાયદે અવરોધ. વ્યક્તિને ચોક્કસ એક દિશામાં અટકાવવામાં આવે તો એને ગેરકાયદે અવરોધ કહેવાય. ગેરકાયદે અટકાયત એ ગંભીર પ્રકારનો ગુનો છે. એટલે કે ચોક્કસ એક હદ, ચોક્કસ એક વિસ્તાર કે ચોક્કસ એક જગ્યાની બહાર જતો અટકાવવામાં આવે તો એને ગેરકાયદે અટકાયત કહેવામાં આવે. ખ્યાલ આવી ગયો છે? હવે એકડા મૂકીએ, જોવો અહીંયા 339 એટલે કે ગેરકાયદે અવરોધની વ્યાખ્યા, અહીંયા 340 એટલે ગેરકાયદે અટકાયતની વ્યાખ્યા, અહીંયા એની શિક્ષા, ગેરકાયદે અવરોધની શિક્ષા, અને અહીંયા ગેરકાયદે અટકાયતની શિક્ષા, અહીંયા અવરોધની, અહીંયા અટકાયત, અને અહીંયા 3 દિવસ કરતા વધુ ગેરકાયદે અટકાયતમાં રાખવામાં આવે તો 343. તો આ એક ટોપિક પણ ક્લિયર છે. થેન્ક યુ ઓલ ઓફ યુ, થેન્ક યુ. જોડાયેલ રહેજો, ખૂબ મજા આવશે. હજી એકવાર માહિતી આપી દઉં અત્યારે શેનો લેક્ચર ચાલુ છે. તો મિત્રો તમને વાત કરી, આ કાયદા સપ્તાહ મેં ચાલુ કર્યું છે. કાયદા સપ્તાહ એક જ મિનિટ લઈશ. PSI માટે, કોન્સ્ટેબલ માટે તારીખ 1 જુલાઈ એટલે કે આજથી લઈને 7 જુલાઈ સુધી દરરોજ રાત્રે 9 વાગે કાયદા સાથે જે કોન્સ્ટેબલની તૈયારી કરે છે અને 7 થી 10 માર્કનો રેશિયો આપીશ, અને જે PSIની તૈયારી કરે છે એને આ 7 દિવસમાં 21 માર્કનું કન્ટેન્ટ આપીશ. અલગ અલગ કાયદા સાથે IPC, CRPC, એવિડન્સ, નશાબંધી, ભ્રષ્ટાચાર, GPF અને SC ST સાથે. અને જો આની ફી કેટલી, તો 0 રૂપિયાની ફી. અને આ સપ્તાહમાં જો તમે મને ખૂબ વધારે પ્રેમ આપો અને ડેઇલી એટલા લાઈવ હશો તો હું જિલ્લા સપ્તાહ લઈને પણ આવીશ. જે તમને તલાટી મંત્રી કે બિન સચિવ લઈ કે બીજી પંચાયતની કોઈ પણ પરીક્ષામાં કામ લાગે એવા 7 દિવસ 7 જિલ્લા સાથે આવીશ. પણ તમારો આ પ્રેમ જળવાઈ રહેવો જોઈએ, બરાબર છે? ચાલો આગળ વધીએ. આપણે ક્યાં પહોંચ્યા હતા? ગેરકાયદે અવરોધ, ગેરકાયદે અટકાયત. હવે જોઈએ, જોજો. બળ, ગુનાહિત બળ અને હુમલો, આવી 3 વસ્તુ છે. જો બળ, ગુનાહિત બળ અને હુમલો. બળ એટલે શું? 341માં શિક્ષા છે. હા, તો શિક્ષા જ છે ને, મેં ક્યાં ખોટું લખ્યું? ભાઈ કાંઈ કોઈ દી ખોટું નહીં હોય ભાઈ, મારું મગજ ગમે ન્યા હશે,
કદાચ હું અત્યારે કચ્છમાં માંડવી બીચ ઉપર ફરતો હોઈશ ને મારું મગજ, તો મારા અહીંયા કાયદામાં તો એ પાછું બીજું મગજ મારું ટ્રાન્સલેટ હશે જ. ચિંતા ના કરતા, ખોટું જ કોઈ દી જિંદગીમાં નહીં આવે. હં, અહીંયા મારા લેક્ચરમાં ખોટું નહીં. ના પ્લીઝ, કાયદા કિંગ ના કહેતા વસાવા ભાઈ, હું કાયદા કિંગ નથી. માર્કેટમાં ઘણા બીજા ફેકલ્ટી છે, એમને કહેજો. હું તો યાર એક સારો એવો માણસ, સીધો સાદો, થોડુંક જાણું છું એ તમારી સમક્ષ છપછબિયા કરું છું, બરાબર, બીજું કાંઈ નથી. જો બ એટલે 339, 349 બળ, 350 ગુનાઇત બળ અને 351 હુમલો. જો 349 બળ, 350 ગુનાઇત બળ અને 351 હુમલો, આ ત્રણે એકબીજા સાથે સંકળાયેલ છે. મનોવિજ્ઞાન લઈને આવીશ, અત્યારે આમાં ધ્યાન આપો, મનોવિજ્ઞાનનો લેક્ચર એ લઈશ, બરાબર, ચિંતા ના કરતા. મનોવિજ્ઞાન લઈશ, સમાજશાસ્ત્ર લઈશ, બધું સપ્તાહ વાઇઝ હું બધું લઈને આવીશ, પણ તમારો આ પ્રેમ હોવો જોઈએ તો જ, બાકી નહીં, બરાબર. જો બળ કોને કહે, બળ એટલે શું? દાખલા તરીકે, દાખલા તરીકે જો આ આ આ શીશો અહીંયા સ્થિર છે, આ શીશો સ્થિર છે, આ મારો હાથ હું આને સ્પર્શ કરું, જો શીશો પડે કે ના પડે, સાચું કહેજો, આ સ્થિર પડ્યો છે, હું આમ કર્યું તો આ શીશો પડે ને નીચે, પડે તો આને બળ વાપર્યું કહેવાય. શું વાપર્યું કહેવાય? બળ. ન્યૂટનના ગતિનો નિયમ અહીંયા લાગુ પડે. 349 ક્યાં જતું રહેશ પાછું ભાઈ? 350 ગુનાહિત બળ. આ શીશો છે, અહીંયા તમે નીચે વાંચો છો, આ જ બળ, આ બળ છે ને, પણ એ તમને વાગે એ ઈરાદે હું વાપરું તો એને ગુનાહિત બળ વાપર્યું કહેવાય. ખાલી બળ એટલે વ્યક્તિની ગતિમાં ફેરફાર કરવો, ગુનાહિત ઈરાદે વ્યક્તિની ગતિમાં ફેરફાર કરવો, અને હુમલો એટલે કે બળ વત્તા ગુનાહિત બળ. અને જો સામી વ્યક્તિને ભય કે હિંસાના તત્વમાં ઉમેરો થાય તો એને હુમલો કર્યો કહેવાય. દાખલા તરીકે તમે આ બેઠા છો, હું આમ કરું, હું કરું છું આમ કરું, તો તમે આમ ભયભીત થઈ જાઓ, ભય કે હિંસાના તત્વમાં ઉમેરો થાય તો તેણે હુમલો કર્યો કહેવાય. ક્લિયર છે એટલું? આ ક્લિયર છે તો હજી આગળ જઈએ. યુટ્યુબમાં વિડીયો રહેશે, ત્યાં રહેશે, ડિલીટ નહીં થાય, ચિંતા ના કરતા. હો, આ વિડીયો યુટ્યુબમાં પડ્યો જ રહેશે. હજી ઓલા ભાઈનું 20મું પ્રકરણ લેવાનું, ચાલો ઉતાવળ આપ, ઉતાવળ રાખો. ચાલો, અહીંયા સુધી ક્લિયર? બળ, હુમલો, બરાબર. આમાં સરસ મજાનું 353 આવશે, રાજ્ય સેવક ઉપર હુમલો. 354 આવે ને, શું કરવાનું આવે? 354 એટલે છેડતી, એમાં 354 એ થી લઈને 354 ડી સુધી કોઈ પણ સ્ત્રીને નગ્ન અવસ્થામાં ચેષ્ટાઓ કરવી, કોઈ પણ સ્ત્રીના જબરદસ્તી કપડાં ઉતારી લેવા, કોઈ પણ સ્ત્રીને કોઈ પણ રીતે અભદ્ર વાણી બોલવી, સ્નાન કરતી હોય ત્યાં જોવું કે XYZ સ્ત્રી એકાંત જગ્યામાં એને ઘૂસી જવું, અથવા તો સ્ત્રીનો પીછો કરવો, આ બધી જ વસ્તુ છેડતી સંદર્ભે છે. અલગ અલગ 1 વર્ષથી લઈને 5 વર્ષ સુધીની સજાની જોગવાઈ થઈ શકે, તો અહીં 354 પહોંચ્યા ત્યારબાદ હવે મિત્રો આવે છે અપહરણ. શું આવે છે? અપહરણ. અપહરણ એટલે મિત્રો 369 અપહરણની વ્યાખ્યા, 360 ભારતમાંથી અપહરણ, 361 કાયદેસરના વાલીપણામાંથી, 361 અપહરણની શિક્ષા ને અપનયન. અપનયન એટલે 361, એક જ કલમ છે. અપહરણ ને અપનયનમાં શું ફેર? આ પ્રકરણ 21 સમજાવીશ. ગોપાલભાઈ બારૈયા, અત્યારે આમાં ધ્યાન આપો, ગર્લ્સ બહુ ઓછી છે. હા તો તમારે શું કામ છે ભાઈ? અહીં ભણવામાં ધ્યાન આપો ને, આમે પોલીસમાં છોકરા જ વધારે હોય. અહીં ધ્યાન આપો ભાઈ, ખોટી કલમો લાગી જશે. અપહરણ ને અપનયન. અપહરણ કોને કહેવાય અને અપનયન કોને કહેવાય? અપહરણ ફક્ત ને ફક્ત, અપહરણ કોનું થાય? તો કે અપહરણ ફક્ત પાગલ અથવા સગીર વ્યક્તિનું જ થાય. અપહરણ કોનું થાય? પાગલ અથવા સગીર વ્યક્તિનું જ થાય. જ્યારે અપનયન કોનું થાય? તો કે કોઈ પણનું થાય, બરાબર. અહીંયા મિત્રો અપહરણમાં કાયદેસરનું વાલીપણું જરૂરી છે, વાલીપણું જરૂરી છે. અહીંયા મિત્રો કાયદેસર વાલીપણું જરૂરી નથી, ખાસ એટલું યાદ રાખજો. અપહરણમાં વ્યક્તિને ગોંધી રાખવામાં આવે, જ્યારે અપનયનમાં એ વ્યક્તિ સાથે વેશ્યાવૃત્તિનો ધંધો કરાવવામાં આવે, ખંડણી મગાવવામાં આવે, મહાવ્યથા માટે, મર્ડર કરવા માટે, અલગ અલગ રીતે અપનયન થતા હોય છે,
બરાબર છે. તો આ એક અપહરણ અને અપનયન સંદર્ભેની પાંચે પાંચ કલમો. ત્યારબાદ આગળ જોઈએ છેલ્લો ટોપિક. આમ તો છેલ્લો તો એક કલમ છે, એક જ કલમ, પણ અહીંયા અત્યારે આપણે આ જોઈ લઈએ બળાત્કાર. શું છે બળાત્કાર? 375 થી 376 એપ સુધી. એમાં 375 અને 376 બે યાદ રાખજો. બરાબર, આ વ્યાખ્યા છે અને આ છે શિક્ષા. બધાને ખબર જ હોય, ન્યૂઝપેપરમાં ડેઇલી આવતું હોય. હમણાં જ તે સુરતથી એક બસ આવી, બસમાં બળાત્કાર થયો. સુરતથી ભાવનગર એક બસ આવતી હતી, બસમાં આથી 4 દિવસ પહેલા બળાત્કાર થયો. 376 લાગે. બરાબર, બળાત્કારના ગુના ગુજરાતમાં અસંખ્ય પ્રમાણમાં થાય છે. કાયદા વ્યવસ્થા કોઈ જગ્યાએ હું નથી જોતો કે કાયદા વ્યવસ્થા જળવાય રહે. સ્ત્રી અત્યાચાર સંદર્ભેનો એક ગુનો છે બળાત્કાર. બળાત્કાર કોને કહેવાય? બહુ મોટો લેક્ચર. મારે આ બળાત્કાર સમજાવવો હોય તો ટોટલ 45 મિનિટ જોઈએ, આપણે એમાં પડવું નથી. બળાત્કાર કોને ન કહેવાય? તો કે તબીબી તપાસ એ બળાત્કાર નથી. ખાસ એટલું યાદ રાખજો, તબીબી તપાસ એ બળાત્કાર નથી. મિત્રો, પોતાની પત્નીની ઉંમર સમજો, પોતાની પત્નીની ઉંમર, પત્નીની ઉંમર 15 વર્ષ કરતા વધુ હોય, સમજો હું શું કહું છું, આંકડાકીય બાબત. પોતાની પત્નીની ઉંમર 15 વર્ષ કરતા, હા સોરી, અહીંયા 362 આવે ભાઈ. મારે લખવામાં ભૂલ, બોલવામાં તો રેડી જ છે, લખવામાં ભૂલ છે. ઓકે પરમાર સચિનભાઈ ઝાલા, ઓકે ઓકે, થેન્ક યુ થેન્ક યુ. ઓકે સુધારી નાખ્યું, જોઈ લેજો, અહીંયા રેડી જ છે. જો 59, 60, 61, 62 અપનયન અને 63 અપહરણની શિક્ષા. ચાલો અહીંયા ધ્યાન. પોતાની પત્નીની ઉંમર 15 વર્ષ કરતા વધુ હોય, તમને એવું થાય કે 18 વર્ષ જ લગ્ન થાય, પણ આ કાયદામાં હજી સુધારો નથી કર્યો. એની જ ઉંમર મર્યાદા પહેલાની 15 જ રાખે. પોતાની 15 વર્ષ કરતા વધુ વયની પોતાની પત્ની સાથેનો કરેલો સંભોગ એ બળાત્કાર નથી. હવે જો 16 વર્ષ કરતા વધુ વયની કોઈ પણ સ્ત્રીની મંજૂરીથી કરાયેલો સંભોગ એ બળાત્કાર છે કે નથી? 16 વર્ષ કરતા નાની વયની કોઈ પણ સ્ત્રીની મંજૂરીથી કરાયેલો સંભોગ એ બળાત્કાર છે કે નથી? કોઈ પણ નશાકારક પદાર્થનું સેવન કરેલી સ્ત્રીએ પોતાની ઈચ્છા વ્યક્ત કરી હોય અને સંભોગ થયો હોય તો એ બળાત્કાર છે કે નથી? આવા વિધાનવાચક પ્રશ્નો આ બળાત્કાર સંદર્ભમાંથી પૂછાય, પૂછાય અને પૂછાય. એટલું યાદ રાખજો, એટલું યાદ રાખજો. બરાબર, ભણવામાં ધ્યાન આપો, ખૂબ મજા આવશે. બરાબર, ભણવામાં ધ્યાન આપો, મજા આવશે. અંદર અંદર ખોટા ચર્ચામાં ના ઉતરો, ખૂબ મજા આવશે. તો આ બળાત્કાર સંદર્ભે આ રીતે પૂછાય છે કે મિત્ર, પીએસઆઈ હોય, એએસઆઈ હોય કે કોન્સ્ટેબલ હોય, આ પ્રકરણની છેલ્લી કલમ એટલે 377. મિત્રો, કઈ કલમ? 377. 377 એટલે મિત્રો સૃષ્ટિક્રમ વિરુદ્ધનો ગુનો. સૃષ્ટિક્રમ વિરુદ્ધનો ગુનો, જેને આપણે સમલૈંગિક સંબંધો કહીએ છીએ. શું કહીએ છીએ? કરંટ લેવલે આ કલમને રદ કરી છે. બરાબર, સૃષ્ટિક્રમ વિરુદ્ધનો ગુનો. સૃષ્ટિક્રમ એટલે કે સમલૈંગિક સંબંધો. કોઈ પુરુષ પુરુષ કે કોઈ સ્ત્રી સ્ત્રી અથવા તો કોઈ પુરુષ અથવા કોઈ સ્ત્રી પ્રાણી સાથે સંભોગ કરે તો એને સૃષ્ટિક્રમ વિરુદ્ધનો ગુનો કહેવાય. તાજેતરમાં સુપ્રીમ કોર્ટ દ્વારા આ કલમને એક મિનિટ હો, કોમેન્ટ જોઈ લઈએ પછી. આમ તો ઉભા રહ્યો, આ પૂરી કરીને પછી કોમેન્ટ જોઉં તમારી. બરાબર, ઘણું બધું કંઈક ચર્ચાઓ ચાલુ છે અંદરો અંદર. સૃષ્ટિક્રમ વિરુદ્ધનો 377, 377 એટલે સૃષ્ટિક્રમ વિરુદ્ધનો ગુનો. સુપ્રીમ કોર્ટ દ્વારા આ કલમને રદ કરવામાં આવી. હાલમાં આ કલમ નથી, પણ અપવાદ છે. હજી કોઈ વ્યક્તિ જબરદસ્તી અથવા તો પ્રાણી સાથે સંભોગ કરશે તો હજી આ ગુનો છે, હજી આ ગુનો છે. ચાલો હવે કોમેન્ટ કરી શકો છો. શું બોલો? આખું ચેપ્ટર 16 પૂરું હો, આખું ચેપ્ટર 16 પૂરું. પીએસઆઈ હોય તો આ ચેપ્ટર મિત્ર હું ગેરંટી મારીને કહું તમારા માટે 2 માર્કનો હશે. 2 માર્ક્સ આખા આપ્યા છે. કોન્સ્ટેબલ હોય તો 2 માર્ક કદાચ પૂછાય, ન પૂછાય, 1 માર્ક તો હોય જ. 1 માર્ક તો 100 એ 100% હશે, ગેરંટી છે. ક્યાંથી ચાલુ થયું બધું?
હું ભાવનગર કુંવરવાડાથી છું ત્યાં આવીશ. ઓકે, ક્યાં આવવાનું છે ભાઈ? અભયમમાં વેલકમ. ચોક્કસ ભાઈ, એની ટાઈમ ગમે ત્યારે આવજો. સંકેતભાઈ રબારી આંબલા હાય. ઓકે, વનરાજસિંહ ગોહિલ. ચાર એકા. ચાલો, હજી આપણે ભણવાનું છે, જવાન નથી ભાઈ. આ તો કંઈક અંદર અંદર ચાલુ હતું એટલા માટે. સોલંકી દિશા કહી તો દીધું. માં મર્ડર કોને કહેવાય? મારવા ધારેલ વ્યક્તિને મારી નાખો એને મર્ડર કહેવાય. અને સાપરાધ મનુષ્ય એટલે મારવાનો ઈરાદો ના હોય પણ એ કૃત્ય કરે છે, એના પરિણામનો ખ્યાલ હોય તો એને સાપરાધ મનુષ્ય જ કહેવાય. બુકમાં ડિસ્કાઉન્ટ હમણાં બધું કહી દઉં હો ભાઈ. પીએસઆઈ લાઈવ બેન્ચ હમણાં નહીં આવે. પાયો બુક કુરિયર થઈ ગઈ છે, બે ત્રણ દિવસમાં મળી જશે. જિલ્લાના વિડીયો ચોક્કસ, જો આવો પ્રેમ તમારો મળશે તો હું જિલ્લાના લેખજે. કાલે આનથી ડબલ લોકોને તમારે લાવવાના છે. તમે કાલે સીઆરપીસીનો લેક્ચર છે રાત્રે 9 વાગે, આનથી વધારે લોકોને લઈને આવશો તો હું જિલ્લાની પણ સિરીઝ ચાલુ કરી. આગોતરા જામીન સીઆરપીસીમાં આવે, કાલે ભણાવીશ. મિત્રો, અત્યારે આઈપીસી ચાલુ છે. જેના લગ્ન હોય ને એના ગીત ગવાય, બીજાના ના ગવાય, એટલું યાદ રાખજો. ચાલો, તમારું પૂરું થઈ ગયું તો હજી એક ભાઈને મેં વાદા કિયા તો વાદા કરકે નિભાના 20 પ્રકરણ કીધું હતું. એક ભાઈએ કોમેન્ટ કરી હતી, યાદ હોય તો તમને. 99 વાળો કાયદો હવે નહીં આવે વનરાજસિંહ ઝાલા, સોરી. બરાબર, ચાલો હવે પ્રકરણ નંબર 20. એક ભાઈએ કીધું છે તો પ્રકરણ નંબર 20 ઉપર પણ ચર્ચા કરીએ, કારણ કે એને આપણે કીધું તો વાદા કિયા તો વાદા કરકે તો નિભાના ય પડેગા, એસે તો નહીં ચલેગા ના. તો હમ ચેપ્ટર નંબર 20, લગ્ન વિશે ગુનાઓ. પ્રકરણ નંબર 20 નાનું પ્રકરણ છે, લગ્ન વિષયક ગુનાઓ. આમાં એક કરંટ લેવલની કલમ છે, લગ્ન વિષયક ગુનાઓ. સરસ મજાની કલમો છે, બરાબર. 493 કૃત્રિમ લગ્ન છે. કોઈ પુરુષે છેતરપિંડીથી કાયદેસર લગ્ન થયા હોવાનું 493, આમ તમે યાદ રાખો ને તો કૃત્રિમ લગ્ન કહી શકાય. કેવા? કૃત્રિમ લગ્ન. કૃત્રિમ લગ્ન કોને કહેવાય? તો કે કોઈ પુરુષે છેતરપિંડીથી કાયદેસર લગ્ન થયા હોવાનું માનવા પ્રેરી તે સ્ત્રી સાથે સહવાસ કરવા બાબતે. તો 493. 494 શું કહે છે ખબર? દ્વિલગ્નીકરણ. સમજો હું શું કહું છું. 494 દ્વિલગ્નીકરણ. દ્વિલગ્નીકરણ એટલે શું? તો કે પતિ અથવા પત્નીની હયાતીમાં ફરીથી લગ્ન કરવા. પતિ અથવા પત્નીની હયાતીમાં બીજા લગ્ન કરવા. લગ્ન કરવા. અને જો આના જેવી ને જેવી 495, ઘણા નામા નહીં ખબર પડતી હોય. 495 શું કહે છે ખબર? કે આગલા લગ્નની હકીકત છુપાવી. ઓકે, આગલા લગ્નની હકીકત છુપાવી બીજું લગ્ન કરવા બાબત. બીજું લગ્ન કરવા બાબત એટલે કે હું તો મારા લગ્ન નથી થયા, હું કુંવારો જ છું ને એવું કહીને બીજા લગ્ન કરે તો 495. 495 અને 496 કાંઈ કામની નથી. સરસ મજાની કલમ જો સ્ટાર કરવા જેવી આ ચેપ્ટરમાં હોય ને તો એ આ છે 497, જેને આપણે વ્યભિચાર તરીકે ઓળખીએ. શેના તરીકે? વ્યભિચાર. મિત્રો, વ્યભિચાર કોને કહેવાય? વ્યભિચાર એટલે શું? પેલા ભારતમાં વ્યભિચાર એ ગુનો હતો, હવે વ્યભિચારની કલમને રદ કરેલ છે. 497 રદ કરેલ છે કરંટ લેવલ. બરાબર, વ્યભિચાર એટલે શું? તો કે ખબર છે કે હું અન્યની પત્ની છું, ખબર છે કે હું અન્યની પત્ની છું, તેમ છતાં તે સ્ત્રી કોઈ અન્ય પુરુષ સાથે સંભોગ કરે તો તેને વ્યભિચારનો ગુનો કર્યો કહેવાય. દાખલા તરીકે જુઓ, આ એક સ્ત્રી છે, આ એક પુરુષ છે. આ સ્ત્રી અને આ પુરુષ એટલે કે આ બંને પતિ પત્ની છે. શું છે? પતિ પત્ની છે. હવે આ જે સ્ત્રી છે,
હવે જે આ સ્ત્રી છે એ પોતાના પતિ નહીં પણ અન્ય પુરુષ સાથે સંભોગ કરે, કોણ કરે છે? આ સ્ત્રી કરે છે. ખબર છે કે હું અન્યની પત્ની છું, તેમ છતાં સ્ત્રી તે સ્ત્રી કોઈ અન્ય પુરુષ સાથે સંભોગ કરે તો તેને વ્યભિચારનો ગુનો કહેવાય. એફઆઈઆર મિત્રો, સ્ત્રીનો પતિ ફડાવતો ગુનેગાર કોણ ઠરતો? અન્ય પુરુષ. કોણ? અન્ય પુરુષ. સ્ત્રીને કાંઈ ન થતું. સુપ્રીમ કોર્ટે આ કલમને રદ કરી. હવે કોઈ પણ પરણી સ્ત્રી પોતાની ઈચ્છાથી અન્ય પુરુષ સાથે સંભોગ કરી શકશે, અન્ય પુરુષ સાથે સંભોગ કરી શકશે, બરાબર. અને છેલ્લી કલમ મિત્રો 498, એટલે આ પ્રકરણ નંબર 20 પૂરું. પરણિત સ્ત્રીને ગુનાહિત ઈરાદે ભગાડી જવી, રોકી રાખવી અથવા એકાંત જગ્યામાં હોય ત્યાં ઘૂસી જવા બાબત, કોઈ પણ પરણિત સ્ત્રીને ભગાડી જવા બાબતની જોગવાઈ છે 498. હવે કેસ ન થાય પણ સ્ત્રી ફરી જાય તો કેસ થાય. હો ભાઈ, ઓકે, થેન્ક યુ. આપણને ભાઈ એવું બધું નથી ફાવતું. હો સર, 3 કાયદાની કલમ ફૂલ પાકી થઈ ગઈ, લાઈવ બેન્ચમાં 99 રૂપિયામાં રિવિઝન થઈ ગયું. ઓકે સર, લવ જેહાદ થોડા સમય પહેલાં સરસામાં હતો, તે શું એનો દાખલો લેક્ચર લેવો પડે મિત્ર, લવ જેહાદનો, બરાબર. ચોક્કસ કંઈક લઈને આવીશ. ગોપાલ બારૈયા પ્રકરણ 21 લઈ લ્યો, એ કે 20 પૂરું થઈ ગયું. પ્રકરણ નંબર 20 પૂરું થઈ ગયું, કે 21 લઈ લ્યો. હવે 21માં શું છે? 2 કલમ છે, બદનક્ષી. પ્રકરણ નંબર 21 મિત્ર, તમારી ઈચ્છા છે તો પૂરું કરવાનું, તમે મારા મિત્રો છો ભાઈ. પ્રકરણ નંબર 21 એટલે બદનક્ષી, 2 જ કલમ છે બદનક્ષીમાં. જુઓ એમાં 499 અને કલમ નંબર 500, આ 2 કલમ. 499 એટલે બદનક્ષીની વ્યાખ્યા અને 500 એટલે બદનક્ષીની શિક્ષા. અને તમને સમજાવવા જાઓ તો સમજાવું તો, બદનક્ષી એટલે અપમાન. કોઈ પણ વ્યક્તિનું જાહેરમાં અપમાન કરે તો એને બદનક્ષી કહેવાય. આ મિત્ર તમારું પ્રકરણ નંબર 21 પૂરું. આ તો ફરી જાય, કાંઈ ના થાય ભાઈ. રેપનો ગુનો લાગે ને સ્ત્રી પછી ફરી જાય તો કાંઈ ન થાય, ઓ ફસાય જ જઈએ. 20A બાકી છે, લ્યો પ્રકરણ નંબર 20A. ભાઈ ક્રમમાં નથી ભણાવતો હું, આ તો જે તમારી લાગણી છે એ બધું લઉં છું. 20A એટલે પતિ અથવા પતિના સગા દ્વારા તેણીને ત્રાસ આપવા બાબતે, ત્રાસ આપવા બાબતે. આ એક્ઝામમાં બહુ બધી વખત પૂછાઈ ગયો, સ્ત્રી સાથે સંકળાયેલો ગુનો છે 498A અને પતિ અથવા પતિના સગાને ત્રાસ આપે. આ ભારતીય પુરાવા અધિનિયમની સંકળાયેલી કલમ, ભારતીય પુરાવા અધિનિયમ, ઇન્ડિયન એવિડન્સ એક્ટની સંકળાયેલી કલમ 113A. વેલકમ. અભયમમાં ગમે ત્યારે એની ટાઈમ આવી શકો, બરાબર. ચોક્કસ પોલીસની ભરતી ભાભોરભાઈ ક્યારે આવે એનું કાંઈ ન હોય, ધમકી આપવાનું પ્રકરણ 21માં આવે ને. એટલે તમને તો ભાઈ તમારે બિન સચેલી દેવાની છે, તમારે શું કામ. પ્રકરણ 17ની કલમો બોલી જાઓ સર. ભવનભાઈ, એટલે ભવનભાઈ તમારું કાં તો ખોળમું પ્રકરણ તમારું જ હતું ને, પ્રકરણ 17. કોકનું બીજાનું જોવા દો ને. હા જો, કરણભાઈ બહુ મસ્ત પૂછ્યું. કરણભાઈનું ક્યાંક એક્ઝામ લક્ષી છે. 441, 442, 443, બધાની ઈચ્છા પૂરી કરીશો, ચિંતા ના કરો. 445 અને 446 આ એક્ઝામ લક્ષી પોઈન્ટ કહેવાય. અપપ્રવેશ, ગુનાહિત અપપ્રવેશ, પછી ગૃહ અપપ્રવેશ, પછી ગુપ્ત ગૃહ અપપ્રવેશ, ગુપ્ત ગૃહ અપપ્રવેશ. આ એક ભાઈએ પૂછ્યું એનો જવાબ છે ભાઈ, રાત્રે ગુપ્ત ગૃહ અપપ્રવેશ, ગરફોડ અને રાત્રે ગરફોડ, રાત્રે ગરફોડ. આવો સરસ મજાનો ભાઈ પ્રશ્ન પૂછ્યો. પ્રકરણ 17 ચાલો જોઈ લઈએ. પ્રકરણ 17 એમાં શું છે ભાઈ, નાનું સૂનું છે પ્રકરણ 17. પુષ્પા, લવ જેહાદ કાયદો, યસ. થેન્ક યુ વાળા યુવરાજજી, થેન્ક યુ. તમારો પ્રેમ છે ત્યારે જ આટલું આપણે છીએ આગળ, બરાબર. ભાઈનો પ્રેમ હોય પછી ક્યાં કાંઈ જોવાનું. ગોહિલ હિંમતસિંહ, 13મું પ્રકરણ તોલમાપ. 13 બોલો એટલે ત પેલા આવે, તોલમાપ સંબંધિત ગુનાઓ. 2 જ કલમ યાદ રાખજો હિંમતસિંહ, 264 અને 267 તમારું પૂરું થઈ જાય. હા, આ 2 કલમ યાદ રાખજો એટલે 13 પૂરું.
ચાલો પ્રકરણ નંબર 17 મિત્રો, પ્રકરણ નંબર 17 એટલે મિલકત ચોરી વિશે ગુનાઓ. કેવા ગુનાઓ? મિલકત ચોરી વિશે ગુનાઓ. કલમ નંબર 378 ચોરીની વ્યાખ્યા, 379 ચોરીની શિક્ષા, 380 રહેણાંકી મકાનમાં ચોરી, 381 નોકર અથવા કારકુન દ્વારા ચોરી. કલમ નંબર 383 બળજબરીથી કઢાવી લેવું, 384 બળજબરીથી કઢાવી લેવાની શિક્ષા, 390 લૂંટની વ્યાખ્યા, 391 ધાડની વ્યાખ્યા, 392 લૂંટની શિક્ષા, 395 ધાડની શિક્ષા અને 396 ખૂન સાથે ધાડ. 405 ગુનાયત વિશ્વાસઘાત, 406 ગુનાયત વિશ્વાસઘાતની શિક્ષા, 407 ભાર વાહનોમાં ગુનાયત વિશ્વાસઘાત, 408 નોકર અથવા કારકુન દ્વારા ગુનાયત વિશ્વાસઘાત અને 410 ચોરીનો માલ. ત્યારબાદ આગળ વધીએ. 415 ઠગાઈની વ્યાખ્યા, 416 ખોટા નામે ઠગાઈ, 417 ઠગાઈની શિક્ષા, 419 ખોટા નામે ઠગાઈની શિક્ષા. ત્યારબાદ મિત્રો 425 બગાડની વ્યાખ્યા, 426 50 રૂપિયાનો બગાડ, 427 10 રૂપિયાના પશુને મારી નાખવું અથવા અપંગ બનાવી બગાડ કરવો, 428 50 રૂપિયાના પશુને અથવા તો ગમે તે કિંમતના પશુને મારી નાખી અપંગ બનાવી બગાડ કરવો, 429 નદી નાળા રસ્તા પુલ ચેકડેમ, 430 નદી નાળા ચેકડેમ બરાબર, 431 432 અને 433. 433 એટલે દીવાદાંડી નિશાનીઓ હટાવી, દીવાદાંડીની નિશાનીઓ હટાવી, દરિયાઈ નિશાનો હટાવી દુરુપયોગ કરી બગાડ કરવો, 432 જાહેર ગટર ઉભરાવી બગાડ કરવો, 431 નદી નાળા રસ્તા પુલ ચેકડેમમાં બગાડ કરવો અને સિંચાઈના કામોને નુકસાન પહોંચાડવું, 430. આ તમારું આખું પ્રકરણ નંબર 430 પછી સીધા એકતા લેવી આવો એટલે તમારું પ્રકરણ નંબર 17 આવી ગયું. પ્રકરણ નંબર 14 સર રાહુલ સોસા, પ્રકરણ નંબર ચૌદ એટલે જાહેર આરોગ્ય સલામતી શિષ્ટાચાર અને નીતિમત્તાને લગતા ગુનાઓ, 268 જાહેર ત્રાસદાયક કૃત્ય, 269 જિંદગીને જોખમમાં મૂકે તેવા રોગોનો ફેલાવો કરવો, 272 ખાવાની કે પીવાની વસ્તુમાં ભેળસેળ, 274 ઔષધિમાં ભેળસેળ, 279 ધૂમ સ્પીડે બાઇક ચલાવવી એટલે કે બેદરકારીથી વાહન ચલાવવા બાબત, 280 બેદરકારીથી વાહન દરિયામાં વાહન ચલાવવા બાબતે, 289 પશુ પ્રત્યે બેદરકારી ભર્યું આચરણ, 292 અશ્લીલ પુસ્તકોનું વેચાણ કરવું, 293 તરુણ વ્યક્તિને, 293 તરુણ વ્યક્તિને અશ્લીલ પુસ્તકોનું વેચાણ કરવું, 294 જાહેર જગ્યાએ અશ્લીલ કૃત્યો કે ગીતો ગાવા બાબતે આ પ્રકરણ નંબર 14. એક મિત્ર ક્યારના કોમેન્ટ કરે, પ્રકરણ નંબર 8 જાહેર સુલે શાંતિ વિરુદ્ધના ગુનાઓ, 141 ગેરકાયદેસર મંડળી, 142 ગેરકાયદેસર મંડળી શામેલ થવા, 143 ગેરકાયદેસર મંડળીની શિક્ષા અને 144 પ્રાણઘાતક હથિયારો સાથે ગેરકાયદેસર મંડળી, 146 હુલ્લડ, 147 હુલ્લડની શિક્ષા, 148 પ્રાણઘાતક હથિયારો સાથે હુલ્લડ, 153 એ ધર્મ જાતિ ભાષા નિવાસસ્થાને લઈને બે પક્ષ વચ્ચે દુશ્મનને પ્રોત્સાહન કરવી, 153 એ સરઘસમાં હથિયાર સાથે સજ્જ થવું, 153 બી રાષ્ટ્રીય એકતાને વિઘાતક આક્ષેપો કરવા, 159 બખેડો અને 160 બખેડાની શિક્ષા. તમારું પ્રકરણ 8 પૂરું. પ્રકરણ 18 કામનું નથી મિત્ર, પ્રકરણ 18 તમને એવું થાય કે મને ખબર નથી, પણ પ્રકરણ 18 વિશે મેં પહેલા માહિતી આપી દીધી, દસ્તાવેજો અને માલ નિશાનીઓ સંદર્ભેના ગુનાઓ પ્રકરણ નંબર 18 અને 19 કાંઈ કામનું નથી, અટતાય નહીં જો વિશ્વાસ હોય ને તો. બોલો હવે, 302 ખૂનની વ્યાખ્યા, 307 ખૂનની શિક્ષા, 497 હમણાં જ સમજાવી વ્યભિચાર. ત્યારબાદ બોલો, સ્ત્રી પુરુષ ઉપર બળાત્કાર કરે તો ગુનો બને, ચોક્કસ બને, શું કરવા ના બને. 5 સ્ત્રી હમણાંનો જ બનાવ છે ભાઈ, ગુજરાતનો જ બનાવ છે. 4 સ્ત્રી એક પુરુષ ઉપર બળાત્કાર કર્યો, ચોક્કસ પુરુષે બળાત્કારની કલમ લગાડી, ચારેય પુરુષને સજા થાય, શું કરવા ના થાય ભાઈ, ચોક્કસ લાગે. ભૂત ડરાવે તો કઈ કલમ લાગે, ભૂત ડરાવે તો કાંઈ ન લાગે ભાઈ. દોડવાનું હોય જ્યારે ભાગવાનું ભાગે એ ભળ બરાબર ને, આમે દોડવાનું તો છે જ તે. 22મું ગુનો કરવાની કોશિશ, પ્રકરણ નંબર 22 ગુનાહિત ધમકી અપમાન અને ત્રાસ, 503 ગુનાહિત ધમકી, 506 ગુનાહિત ધમકીની શિક્ષા, 507 નાનામાં પત્ર દ્વારા ગુનાહિત ધમકી એટલે કે ફોન દ્વારા ધમકી, 508 તને મેલડીમાં પોગે, 509 ઈશ્વરની અપકૃપા ઉતરે તેવા શબ્દો ઉચ્ચારવા, 508 અને 509 કોઈ સ્ત્રીની લાજ લેવાના ઈરાદે ઉચ્ચારવા શબ્દ, અને 510 પીધેલી હાલતમાં જાહેરમાં ગેરવર્તણૂક કરવી, 24 કલાકની સાદી કેદ અને 10 રૂપિયા દંડ. બોલો હવે, 295 કોઈ વર્ગના લોકોના ધર્મનું અપમાન કરવાના ઈરાદે ધાર્મિક સ્થળોને અપવિત્ર કરવા બાબત બિનજામીનપાત્ર ગુનો છે, 120 એ ગુનાહિત કાવતરું અને 120 બી ગુનાહિત કાવતરાની શિક્ષા. હું કહેશે લગ્ન હોય એના ગાણા ગવાય એમ કહો છો ને,
એ ટીડીઓ અને સિનિયર ક્લાર્કનો કંઈક કરાવો. ચાલુ જ છે મિત્રો, એની ટેસ્ટ સિરીઝ અમારે ચાલુ છે અને એપ્લિકેશનમાંય ચાલુ જ છે. અને ટૂંક જ સમયમાં વાતોમાં વાતો વહી જશે. જો તમે એ ટીડીઓની કરતા હો ને તો તમે અત્યારે કાયદોનો લેક્ચર ના ભરતા હો, એટલું યાદ રાખજો. અને ટૂંક જ સમયમાં કોન્સ્ટેબલની ભરતી આવી જાય અને વહી જશે ને પછી હાથ ધોઈને બેસી રહેવું પડશે. પેલા ખોટું કર્યું, તૈયારીમાં ધ્યાન આપ્યું હોત તો સારું હતું. કેટલા વિષય તમારે ખાલી કરવાના છે તો જુઓ. તમે સામાન્ય ખાલી વિષય જુઓ ને તોય ખબર પડે કેટલા વિષય કરવાના. કોન્સ્ટેબલ બનવા માટે કાયદો કરવો પડે, રિઝનિંગ કરવું પડે, રિઝનિંગ કરવું પડે, ત્યારબાદ કોમ્પ્યુટર કરવું પડે, કોમ્પ્યુટર કરવું પડે, વિજ્ઞાન કરવું પડે, વિજ્ઞાન કરવું પડે, ત્યારબાદ મિત્રો તમને આગળ વાત કરું તો કરંટ અફેર્સ કરવું પડે, કરંટ અફેર્સ, અને જીકે કરવું પડે. જીકેમાં પાયો બુક કરો, અમારી અભયમની પાયો બુક, આટલું કરો તો ઇનફ છે, કોન્સ્ટેબલ આરામથી બની જવાય. તમામ સરકારી નોકર એ રાજ્ય સેવક છે, પરંતુ અમુક રાજ્ય સેવક એ સરકારી નોકર નથી. કલમ નંબર 14 સરકારી નોકર અને 21 રાજ્ય સેવક. મૃત્યુદંડ કેટલી કલમમાં આપવામાં આવે છે? 11 એવા ગુના છે જેમાં મૃત્યુદંડ આપવામાં આવે છે. 96 એટલે કે ખાનગી, 96 એટલે કે કોઈ પણ વ્યક્તિ સ્વબચાવને લગતી જોગવાઈ, 96 થી 106, કલમ નંબર 96 એટલે ખાનગી બચાવની વાત કરેલી છે. 97માં શરીર અને મિલકતના ખાનગી બચાવની વાત કરીને, કલમ નંબર 99માં ક્યાં કૃત્ય સામે ખાનગી બચાવનો હક ના મળે, કલમ નંબર 100 શરીરના બચાવનો મૃત્યુ સુધી પહોંચે ત્યારે, 103 મિલકતના બચાવનો મૃત્યુ સુધી પહોંચે ત્યારે, અને 106 નિર્દોષ વ્યક્તિને થતી હાનિ અટકાવવા માટે કરાયેલું કૃત્ય ગુનો બનતું નથી. હાલ પૂછે તો વ્યભિચારની જોગવાઈ રદ કરી, વ્યભિચાર પૂછે 497 જ કરવાની, 497 વ્યભિચાર. 96 કહી દીધી ખાનગી બચાવ, કલમ નંબર 96 ગેરંટી, એટલું તો પૂછાય જ ભાઈ. મેં પેલા પણ માહિતી, આ આખો લેક્ચર જોઈ લેજો, પેલા મેં આખો બેઝ સમજાયો છે કેટલા માર્કનો પૂછાય. હ જો આપણે આ આખું ચાલુ, ઉગતો સૂર્ય અને દોડતા ઘોડાના પોસ્ટર રાખવાથી પ્રગતિ નથી થતી. ઉગતો સૂર્ય અને દોડતા ઘોડાના પોસ્ટર રાખવાથી પ્રગતિ નથી થતી મિત્રો. પ્રગતિ માટે આપણે સૂર્ય પહેલા ઉઠીને ઘોડાની જેમ દોડવું પડે છે, તો જ ખાખી પહેરી શકાય, બાકી ખાખી ના પહેરી શકાય. અને આ માટે જ મિત્રો હું તમારા માટે એક સરપ્રાઈઝ ભેટ લઈને આવ્યો છું. એ છે મિત્રો કાયદા સપ્તાહ ફ્રી ફ્રી ફ્રી. આ ફ્રી સિરીઝ ની અંદર તમારે ખાલી મને એક લાઈક આપવાની અને લાઈવ લેક્ચર ની અંદર જોડાવાનું, પ્રશ્ન તમારા, જવાબ મારા. પહેલી કલાક હું ભણાવીશ અને પછીની 30 મિનિટ તમારે પ્રશ્ન પૂછવાના, હું જવાબ આપીશ. આવા સેશન સાથે આજનો આ લેક્ચર 1/7/2021 નો આઈપીસીનો લેક્ચર પૂરો થાય અને હવે આવતીકાલે આપણે સીઆરપીસી સાથે મળશું. આ સિવાય તમારો કોઈ પ્રશ્ન હોય તો પૂછી શકો. 107 નહીં બધું મેં ભણાયું ભાઈ. 107 દુષ્પ્રેરણ, 108 દુષ્પ્રેરક, 108 એ ભારત બહાર દુષ્પ્રેરક, અને 114 મદદગારીની હાજરી. કાંઈ બાકી જ ન હોય ભાઈ. મેં કીધું 3 માર્ક આવે, 3 નહીં અમે 4 માર્ક પૂછાય જાય. મેં આજ ભણાવ્યું ને અમે 4 માર્ક પૂછાય જાય. આમાં આજનું મારું અધ્યયન અધ્યાપન કાર્ય 9 વાગ્યાનું પૂરું. આવતીકાલે આજે જેટલા લાઈવ હતા એનાથી તમારા મિત્રો સુધી શેર કરીને સીઆરપીસીના લેક્ચરમાં વધુમાં વધુ વિદ્યાર્થીઓને લાવવાના છે. હજી હું તમતાર તમારા કોઈ પ્રશ્નો હોય તો પૂછી શકો છો. અને આખો જ આવા કન્ટેન્ટ વાળો મારો કોર્સ ભણવો હોય પોલીસ કોન્સ્ટેબલનો, તો અભયમ એપ્લિકેશનની અંદર મિત્રો છે. કાયદો, પોલીસ કોન્સ્ટેબલ બેન્ચ, કેટલી ડિટેલ, આવી રીતે નહીં, હાવ આરામથી મિત્રો. ફક્ત ને ફક્ત 599 રૂપિયામાં, 599 રૂપિયા પેમેન્ટ કરો એટલે વિડીયો રેકોર્ડેડ બેન્ચ તમને મળશે. વેલિડિટી મિત્રો 3 મહિના રહેશે. કુલ વિડીયો એમાં 45 છે. ટોટલ 55 થી 60 કલાકનું વર્ક છે. 55 થી 60 કલાકનું સ્ટડી મટીરિયલ તરીકે મિત્રો તમને તમામ લેક્ચરની PDF મળી જશે અને તમામ કાયદાના MCQ સોલ્યુશન અને લાઈવ લેક્ચર. અમુક સમયે તો ખરા જ તમે જે લેક્ચર જોયા એમાં હું લાઈવ આવું એપ્લિકેશનમાં, તમને પ્રશ્ન પૂછું, બોલો તમારો શું પ્રશ્ન છે. કારણ કે 99 વાળી હમણાં જ મોટી બેન્ચ પૂરી કરી, એ પહેલા મેં 2 કોન્સ્ટેબલ કાયદો અને 2 PSI બેન્ચ લાઈવ પૂરી કરી. 150 કલાક આખા ગુજરાતમાં કોઈ ન ભણાવી શકે એટલી કલાક મેં ભણાવેલું છે. વિદ્યાર્થી એમ કે બસ સાહેબ બધું આવી ગયું, આ તમે 3 વખત ભણાવ્યું ત્યાં સુધી મેં ભણાવેલું છે. તો આ ખાલી ફક્ત ને ફક્ત 599 રૂપિયામાં પોલીસ કોન્સ્ટેબલ, કોન્સ્ટેબલમાં કાયદો મિત્રો 20 માર્કનો હોય. આ વખતે કદાચ કાયદામાં ભારણ વધી પણ જાય પણ 15 માર્ક કરતાં તો નીચો ન જ હોય, તો એ માર્ક રોકડા લેવા માટે ફક્ત 599માં આખો સિલેબસ કમ્પ્લીટ, 45 લેક્ચરમાં 3 મહિના વેલિડિટી, ભારતીય ફોજદારી અધિનિયમ 1860,
ફોજદારી કાર્યરીતિ અધિનિયમ અને ભારતીય પુરાવા અધિનિયમ 1872 નો આ ત્રણ કાયદાની સરસ મજાની બેન્ચ છે. એક વખત પ્લે સ્ટોર માં જઈને અભયમ લાઈવ એપ્લિકેશન ની મુલાકાત લેજો અને સરસ મજાની આ એપ્લિકેશન માં તમને કોઈ પ્રોબ્લેમ નહીં આવે એવી સરસ મજાની ગુજરાતમાં નંબર 1 એપ્લિકેશન છે અભયમ લાઈવ. જે યુઝર્સ છે એમને પૂછી લેજો કેટલી સોફ્ટ છે, કેવી મસ્ત ચાલે છે, WhatsApp જેવી ચાલે, બરાબર. ત્યારબાદ મિત્રો કોઈને આ કોન્સ્ટેબલ કાયદાની મારી બુક જોતી હોય તો આ પણ અભયમ બુક સ્ટોલ નામની એપ્લિકેશનમાં છે. અભયમ બુક સ્ટોલ નામની એપ્લિકેશનમાં આ મારી કોન્સ્ટેબલ કાયદાની બુક, પીએસઆઈ કાયદાની ઓલરેડી છે જ, કોન્સ્ટેબલ કાયદાની એમાં ભારતીય ફોજદારી આઈપીસી સીઆરપીસી એવિડન્સ અને ભારતનું બંધારણ સહિત ચાર કાયદાની સરસ મજાની બુક છે. 279 એક ભાઈ પૂછે 279 એટલે સરિયામ રસ્તા પર બે કાળજીથી વાહન ચલાવ, વાહન. અને મિત્રો 280 ભાઈ છે વહાણ, વહાણ બહુ લાગગાડાનો ફેર છે, ધૂમ સ્પીડે ગાડી ચલાવવી, ધૂમ સ્પીડે આ મારી ભાષામાં, બરાબર. 279 99માં કેવી મજા આવી તો પછી તમારા મિત્રોને શેર કરજો આ વાતને. આ કાયદા સપ્તાહમાં આવજો ભાઈ, કાયદા સપ્તાહમાં આવજો, મજા આવશે. સપ્તાહનો સમય છે આપણો 9 થી 10:30, 9 થી 10:30 સપ્તાહમાં હાજરી આપજો અને પ્રસાદ લઈને જજો, 3-4 માર્કનો પ્રસાદ લઈને જજો, બરાબર. હું દેવા જ આવ્યો છું. ₹302 ખૂનની શિક્ષા છે, આવું ભૂદેવ ન પૂછવાનું હોય, ભૂદેવ ભૂદેવ. આ એક લેક્ચરમાંથી 7 માર્કનું આવી ગયું એવું ભાઈ કહે છે, થેન્ક યુ. 269 જિંદગીને જોખમમાં મૂકે તેવા રોગોનો ફેલાવો કરવો, 269 લ્યો આ તમારી પ્રકરણ નંબર 14. અમુકની કોમેન્ટ નથી રીડ થતી પણ આઈ એમ વેરી વેરી સોરી. પ્રકરણ 7 કામનું નથી, સૈનિકોને લગતા ગુના છે, પણ આ બે કલમ યાદ રાખજો, 136 અને 140. સૈનિકોનો પોશાક પહેરવો અને એને આશરો આપવા બાબતે પ્રકરણ નંબર 7 માં મિત્ર આ બે કલમ યાદ રાખજો. ચોક્કસ ભાઈ પૂછું ને એ તમને કહું છું. ચાલો તો હવે રજા લઈ, 124 રાદરો છે ભાઈ, ભણાઈ દીધી. એફઆઈઆર થાય હું પણ ગુનો સાબિત નહીં થાય તો પોલીસ ભરતી, કોઈ વાંધો નહીં. કલ્પેશભાઈ માલપુર, કોઈ વાંધો નહીં, એફઆઈઆર બધા ઉપર થાય ભાઈ, પણ ગુનો સાબિત થાય તો ભરતીની અંદર પ્રોબ્લેમ થાય, બાકી કોઈ પ્રોબ્લેમ નથી, બરાબર છે. 498 હમણાં જ ભણાવી ભાઈ, પરણી સ્ત્રીને ગુનાહિત ઈરાદે ભગાડી જવી. બસ ભાઈ હવે આવતીકાલ માટે રાખો, આવતીકાલ માટે રાખો. 10:30 થઈ ગયા છે, 10:30 ઉપર થઈ ગયું છે. લાઈક કરતા જજો મિત્રો, લાઈક કરતા જજો, 1500 પૂરી કરી નાખજો. કાલે તમારા મિત્ર સર્કલને વધુમાં વધુ સુધી શેર કરજો અને કાલે સીઆરપીસી સાથે કાયદા સપ્તાહ લેક્ચર 2 સાથે મળીએ છીએ. કાયદા સપ્તાહ, બસ હવે થેન્ક યુ કહી દો પ્લીઝ, હવે થેન્ક યુ કહી દો. જમવાનું બાકી છે મિત્ર, 1.5 કલાક થઈ ગઈ છે. ચોક્કસ બનતો પ્રયાસ કર્યો, ઘણી બધી બાબત આપી, હવે એક થેન્ક યુ ગુડ નાઇટ કહી દો. ચાલો ફટાફટ, જો આટલો જ પ્રેમ હોય તો આટલું કહી દો ભાઈ, બરાબર. ચાલો 1500 થઈ ગયા, ઓકે, થેન્ક યુ થેન્ક યુ. હજી આ વિડીયો પૂરો થાય પછી તમારા મિત્ર સર્કલ સુધી શેર કરજો, બરાબર. મળીએ છીએ કાલે સીઆરપીસી સાથે, ત્યાં સુધી હું રજા લઉં છું. તંદુરસ્ત રહેજો, સુરક્ષિત રહેજો. બધા વિદ્યાર્થી મિત્રોને ગુડ નાઇટ. આવનારી પીએસઆઈ કોન્સ્ટેબલ એએસઆઈની પરીક્ષામાં આપ જ્વલનથી જ્વલન સફળતા મેળવો અને ખાખી વર્દી સાથે મને ક્યાંક મળો એવી મારી માં ભગવતી આશાપુરાને પ્રાર્થના છે. ત્યાં સુધી રજા લઉં છું. ઓલ મિત્રોને, બધા જ વિદ્યાર્થી મિત્રોને ગુડ નાઇટ. જય હિન્દ, જય ભારત, અલવિદા, વંદે માતરમ, બાય બાય.